लभन्ते ब्रह्मनिर्वाणं ऋषय क्षीणकल्मषः छिन्नद्वैधायतात्मानः सर्वभूतहिते रतः। જે લોકો સંશયમાંથી ઉત્પન્ન થનારી ક્રિયાઓથી પર હોય છે, જેમના મન આત્મા સાક્ષાત્કારમાં લીન થયા છે, તેઓ જીવન માત્રના કલ્યાણ અર્થે સદા કાર્યરત રહે છે, અને જેઓ સર્વ પાપથી રહિત છે, તેઓ બ્રહ્મમાં નિર્વાણ પ્રાપ્ત કરે છે. काम क्रोध विमुक्तानां यतिनायत चेतसाम् अभीतो ब्रह्म निर्वाणं वर्तते विदितात्मनाम्। જેઓ ક્રોધ તથા સર્વ ભૌતિક કામનાઓથી રહિત થયેલા છે, જેઓ આત્મજ્ઞાની, આત્મસંયમી તથા પૂર્ણતા પામવા માટે સતત પ્રયાસ કરનારા છે, તેમની મુક્તિ નજીકના ભવિષ્યમાં સુનિશ્ચિત હોય છે. स्पर्शान् कृत्वा बहिर्बाह्याश्चक्षुष्वेच्वान्तरे भ्रुवोः प्राणापानो समो कृत्वा नासाभ्यन्तरचारिणो यतेन्द्रियमनोबुद्धिर्मुनिर्मोक्षपरायणः विगतेच्छा भयक्रोधो य सदा मुक्त एव स। સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને, દ્રષ્ટિને બે ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરીને, શ્વાસ તથા ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. भोक्तारं यज्ञ तपसा सर्वलोकमहेश्वरं सुहृदं सर्वभूतानां ज्ञात्वा मा शान्तिमृच्छति। મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓને પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. ओम तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुन संवादे कर्मसन्न्यासयोगो नाम पंचमोऽध्यायः। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे राम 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 हरे हरे। हरे कृष्ण मारा वॉइस क्लियर છે ને માતાજી? અલ્પા માતાજી? થોડો યસ બ્રેક પ્રભુજી, થોડો કટ થાય છે પણ બરોબર છે. હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ તેજસ પ્રભુ, ગુડ મોર્નિંગ, વેલકમ, થેન્ક યુ ફોર જોઈનિંગ. મારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ બેલા માતાજી, હરે કૃષ્ણ વંદિતા માતાજી, પૂર્વી માતાજી, હેમા માતાજી, આરજે સોનીજી, દીજી, નૈયા માતાજી, પ્રીતિજી, ખ્યાતિજી, જિજ્ઞા સંઘવીજી, હરે કૃષ્ણ. हरे कृष्ण। થેન્ક યુ માતાજી. અલ્પા માતાજી, ખૂબ સરસ શ્લોકનું પઠન તમે કર્યું, તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી શ્રી રાધા ગોવિંદજી ઇસ્કોન બેંગલુરુ તરફથી હું તમારો આભાર પ્રગટ કરું છું. અને નીતા માતાજી, થેન્ક યુ સો મચ ફોર અનુવાદ, ખૂબ સરસ તમે અનુવાદ લીધો, થેન્ક યુ. હવે આપણે આજ ચર્ચા કરવાની છે કે આવતીકાલથી આપણે આ શ્લોક પઠન અને અનુવાદ લેવું છે કે ડાયરેક્ટ 8 વાગ્યાથી આપણે ક્લાસ સ્ટાર્ટ કરવો છે? કારણ કે મોર્નિંગનો ટાઈમ થોડો હેક્ટિક હોય છે. તમારો બધાનો શું ઓપિનિયન છે એ મને આપો. શું કરીશું આપણે આગળ? તેજસ પ્રભુ, મોર્નિંગ ની બેચમાં શ્લોક પઠન થાય છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, થાય છે. 5:30 ચાલુ થઈ જાય. ઓ ગુડ. દીપ્તિ માતાજી છે અને રાજેન્દ્ર પ્રભુજી છે અને જયશ્રી માતાજી છે. ઓકે, યસ, એ 3 મેનેજ કરે છે એમ ને? હા, એટલે હાલ રાજેન્દ્ર પ્રભુજી 3 દિવસ બિઝી છે, એટલે જયશ્રી માતાજી આવી ગયા છે. ઓકે, પાછા આવશે એટલે સાયમલ્ટેનિયસલી ચેન્જ થયા રાખશે. ઓકે, ગુડ. તો આપણે બેચમાં સ્ટાર્ટ રાખવું છે કે કેમ કરીશું? અલ્પા માતાજી, નયા માતાજી, બોલો. ખ્યાતિ માતાજી, તમે હાજર છો એટલા હું પૂછું છું અત્યારે કે આપણે ડાયરેક્ટ ચેપ્ટર સ્ટાર્ટ કરવું છે 8 વાગ્યાથી?
જે ચાલશે શ્લોક પઠન હશે તો બી ચાલશે અને જે તમને જે લાગે. મને તો અનુકૂળ છે. હું તો સવારનો ટાઈમ તો મારી સાધના પૂરી થઈ જાય 7 વાગ્યા પહેલા, એટલે હું 7 વાગે ફ્રી થઈ જાઉં, એટલે મને બહુ ઇસ્યુ નથી. અમારે સવારે ઓલું ભાગવતમય હોય ને એટલે જનરલી હું નથી હોતી, આજે તો નથી એટલે આજે હું પ્રેઝન્ટ છું. હા, એટલા માટે એ બે ટાઈમિંગ ક્લાસ થાય છે. શ્રીમદ ભાગવતમનો ક્લાસ પણ ચાલે છે મોર્નિંગમાં, અને આ પણ હોય છે સાથે સાથે. કઈ વાંધો નહીં, તો આપણે સ્કીપ કરી દઈએ. તમે ભાગવતમ પણ એટેન્ડ કરી શકો અને આ ક્લાસ પણ એટેન્ડ કરી શકો, એવું કરીએ આપણે. બરાબર? કાલથી આપણે ડાયરેક્ટ 8 વાગે ચેપ્ટર સ્ટાર્ટ કરીશું. શ્લોક પઠનને આપણે સ્કીપ કરી દઈએ. ઓકે, થેન્ક યુ. તમારો બધાનું હાર્દિક સ્વાગત છે. વંદિતા માતાજી, આરજે સોનીજી જે હમણાં જોડાઈ ગયા છે, બધાનું સ્વાગત કરું છું અને ખૂબ આનંદ થાય છે તમને. વેલકમ કરતા. આજે આપણે 5મું ચેપ્ટર લેવાના છીએ. હરે કૃષ્ણ. મારા નેટવર્ક ઇસ્યુ છે, કઈ બ્રેક થાય છે વોઇસ? ના પ્રભુજી, બરોબર આવે છે. હવે આવી છે બરોબર પ્રભુ? ક્લિયર છે? નહીતર બીજું ડિવાઇસ હું કનેક્ટ કરવાની કોશિશ કરું. ના પ્રભુજી, બરોબર આવે છે. હવે ક્લિયર છે? ઓકે. નયા માતાજી, તમે રેકોર્ડિંગ ક્લાઉડ ચાલુ કર્યું છે કે તમારા ના computer? ના સાદું કોમ્પ્યુટર છે પણ હમણાં ખબર નહીં અચાનક ક્લાઉડ ઓન થયું. હા, એટલે કેવી રીતે થયું મને નથી ખબર. આમાં બધું ક્લાઉડ બતાવે છે એટલે. હા, કારણ કે ક્લાઉડ માંથી મેં તો રિટ્રાય સાદું જ કરવું કર્યું. અઘરું પડશે ને, કેમ તેજસ પ્રભુ? યસ પ્રભુજી, ક્લાઉડ માંથી રિટ્રાઈવ તો કરવું પ્રોપર હશે stop ને કરું? data તો જ મળશે. સ્ટોપ સ્ટોપ કરીને કરીને ફરીથી કરી પાછું દો. કરું. હા, હા, એવું જ કરો. લોકલ ડ્રાઈવમાં રેકોર્ડિંગ કરો. હા એમાં જ કરું છું. આ અચાનક હમણાં નોર્મલ હતું, અચાનક ખોલું થઈ ગયું, ખબર નહીં કેવી રીતે. સ્ટોપ કરી દો તમે. હા હા. હવે બરાબર છે. હમ. ઓકે. એક નાનું ઓનલાઈન tip. ક્વિઝની લિંક પ્રભુજી ચેટમાં મૂકેલી છે, બધાને Okay. ખાસ. યસ યસ, બધાને વિનંતી છે. જો તેજસ પ્રભુએ એક લિંક મૂકેલી છે ઓનલાઈન ક્વિઝની. ઘણા બધાને મને પર્સનલમાં મેસેજ આવે છે કે ક્વિઝ કઈ રીતના કરવી અને ક્વિઝ ક્યારે આવશે. બરાબર? તો ચેટમાં એમનો જવાબ છે. તમે બધા એમના ઉપર રજીસ્ટ્રેશન કરાવો અને ક્વિઝ ફિલઅપ કરવાનું સ્ટાર્ટ કરો. તમને કઈ ના સમજાય, રજીસ્ટ્રેશનમાં કઈ ઇસ્યુ રહે તો તેજસ પ્રભુએ પોતાનો નંબર મૂકેલો છે. મારો નંબર તમારી બધા પાસે છે જ. બરાબર? તો પ્લીઝ તમે ક્વિઝ એટેન્ડ કરો. ક્વિઝ એટેન્ડ કરશો તો થોડા કન્સેપ્ટ વધારે ક્લિયર થશે અને લેક્ચરમાં તમે થોડું વધારે ફોકસથી ધ્યાન આપશો. ક્વિઝ કરવી છે એટલા માટે. ઓકે. અને 18 દિવસ પૂર્ણ થઈ એક સુંદર મજાનું આપને સર્ટિફિકેટ મળશે, જે સર્ટિફિકેટ થ્રુ તમે લેવલ 2માં એન્ટ્રી લઈ શકીશો. કારણ કે લેવલ 2માં ઈચ એન્ડ એવરી શ્લોક આપણે બહુ ડીપમાં જતા હોઈએ છીએ. લેવલ 1માં પોસિબલ નથી ને એક દિવસમાં બધા શ્લોકને કવર કરો. તો લેવલ 2માં આપણે ઈચ એન્ડ એવરી બધા શ્લોકો આપણે કવર કરીએ. તો પ્લીઝ તમે ક્વિઝ એટેન્ડ કરો. બરાબર? ક્વિઝ બહુ જરૂરી છે. એમાં લેવલ 2માં તો ડિટેલમાં આવે છે, લખવાનું હોય છે કઈ દર્શન મોટા પેરેગ્રાફ. અહીં લેવલ 1માં તો કહેવાય કે MCQ ટાઈપના જ હોય છે. પ્લીઝ તમે બધા ફિલઅપ કરો. નાનું કીર્તન લઈ પછી આપણે સ્ટાર્ટ કરી દઈએ. જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ ગિરિવરધારી, જય ગોપી જન વલ્લભ ગિરિવરધારી, યશોદાનંદન વ્રજ જન રંજન, યશોદાનંદન વ્રજ જન રંજન, યમુના તીર વનચારી, યમુના તીર વનચારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી. Krishna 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 Hare Hare, Hare Rama
Krishna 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 Hare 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 Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram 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 Hare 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 Krishna everyone. Hare Krishna. Hare Hare Krishna. Thank you for joining. Hare Krishna. Hare Krishna. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. Thank you for joining. બધાનું સ્વાગત છે. તમને બધાને આવકારતા અભિવાદન કરતા મને ખૂબ ખૂબ આનંદ થાય છે. તમે બધા ભગવદ ગીતા તમારી પોતાની પર્સનલ એક કોપી વસાવી લીધી હશે એવું હું માનું છું. ઘણા બધા રિપીટર્સ છે એમને તો ખાસ એક ભગવદ ગીતા આપણી રાખો અને ભગવાનની સેવા કરવાની શરૂઆત કરો. તમે દિવ્ય જ્ઞાન ગઈકાલે લઈ લીધું છે. તમે સકામ કર્મયોગ શીખી લીધો છે ત્રીજા ચેપ્ટરમાં. તમે આધ્યાત્મિક જર્નીનું પહેલું પગથિયું સૌથી મહત્વનું જ્ઞાન બીજા ચેપ્ટરમાં શીખી લીધું છે. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો તમારા થોડા બેઝિક કન્સેપ્ટ છે એ લગભગ આ 4 ચેપ્ટરમાં થોડા ક્લિયર થાય છે. અને 4 ચેપ્ટરથી આપણને એટલું ખ્યાલ આવવો જોઈએ કે સેવા કર્યા વગર જ્ઞાન મળવું ખૂબ અઘરું છે. તો પ્લીઝ ભગવદ ગીતા વાંચો અને ભગવાનને ભોગ ધરાવો, સેવા કરો. ભગવાન આપણને આગળ 18મા અધ્યાયમાં કહેશે કે જે લોકો ભગવદ ગીતા વાંચે છે, ભગવદ ગીતાના ક્લાસ જોઈન કરે છે, એ મારી બુદ્ધિથી પૂજા કરે છે. એટલે તમે બધા રોજ કલાક, 1.5 કલાક, 2 કલાક અથવા બીજા બધા ક્લાસ એટેન્ડ કરીને 3 કલાક, 4 કલાક જે ભગવદ ગીતાનું જે જ્ઞાનનું જે અમૃત જે વહે છે એનું આસ્વાદન કરી રહ્યા છો તો ભગવાન કહે છે કે મારી પૂજા છે. આપણે સ્પેશિયલી કદાચ સમય કાઢીને મંદિરે ના જઈ શકીએ ભગવાનની પૂજા કરવા માટે, તો ભગવાન ક્લિયરલી કહે છે કે જે ભગવદ ગીતાનું રસપાન કરે છે મારી બુદ્ધિથી પૂજા કરે છે. તો ખૂબ જરૂરી છે તમે બધા ભગવાનની સેવા કરો અને આગળ વધો. મંગળાચરણથી આપણે શરૂઆત કરી દઈએ કારણ કે 7:57 યસ. કોઈને કઈ પ્રશ્ન હોય તો આપણે લાસ્ટમાં લઈ લેશું. મારી સ્લાઇડ વિઝિબલ છે ને તેજસ પ્રભુ? યસ પ્રભુજી. નેટવર્ક ઇશ્યુ નથી, વોઇસ ને બધું ક્લિયર છે ને અત્યારે? યસ યસ પ્રભુજી. તો શ્રી શ્રી રાધા ગોવિંદજી ઇસ્કોન તરફથી હું તમારું બધાનું સ્વાગત કરું છું. ભક્તો શિલા પ્રભુપાદજી છે, પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠ દાસ પ્રભુ, જેની કૃપાથી આપણે આ જ્ઞાન ઘરે બેઠા લઈ શકીએ છીએ. બધા ભક્તોને વંદન કરીએ, બધા ભક્તોને આપણે પ્રણામ કરીએ અને એ બધા ભક્તોની જે ઈચ્છા છે ભગવાનનો જે જ્ઞાનની ગંગા છે એને આપણે બધી જગ્યાએ વહેંચવી, એ ઈચ્છાને આપણે પૂર્ણ કરીએ. અને આપણે અર્જુનજી ભગવાનના શાશ્વત ભક્ત એમને પ્રણામ કરીએ કે જેવી કૃપા ભગવાને અર્જુનજી ઉપર કરી એવી કૃપા આપણા પણ થાય. ઓમ જ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરું વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ
श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय, सद्गुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्ण प्रभु जी। हरे हरे कृष्ण हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। थैंक यू सो मच हरे फॉर कृष्णा। જોઈનિંગ। હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ, વેલકમ, તમારું બધાનું સ્વાગત છે। હવે આજે જે આપણે ચેપ્ટર ચાલુ કરી જઈ રહ્યા છીએ, પાંચમું ચેપ્ટર આજે, એની પહેલા મારે એક કન્સેપ્ટ તમને સમજાવવો છે ગોલોક ચાર્ટનો। ગોલોકા ચાર્ટ વિશે ઘણા બધા રિપીટર્સ છે, એમને થોડો ઘણો ખ્યાલ હશે, તો હું પૂછું છું કે ગોલોક ચાર્ટ વિશે તમે ખાલી એક લાઈનમાં મને કહેશો કે તમે એમાં શું, આપણે એમાં શું સમજવાનું છે? કોણ કહેશે? પ્લીઝ રેઝ યોર હેન્ડ, તમારો હાથ ઊંચો કરો ડિજિટલ। ઓકે, યસ, વંદિતા સલાટજી, તમે કયો, ચલો પેલો હેન્ડ રેઝ તમારો થયો છે। બોલો, શું આપણે ગોલોક ચાર્ટ માંથી શું શીખીશું? ભગવાનના ધામમાં જવા માટેનો રસ્તો છે ગૌલોક ચાર્ટ। ઓકે, ગોલોક ચાર્ટ થી આપને ખ્યાલ આવશે। યસ, જિગ્નેશ દરબારજી બોલો। ભગવાનના ધામમાં આપણે કઈ જગ્યાએ જવાનું છે, રસ્તો છે કે ભગવાનનું કઈ કઈ જગ્યાએ શું શું રોલ છે કે ગોલોક ધામમાં જે વૃંદાવન છે ત્યાં શું લીલા કરે છે ભગવાન, વૈકુંઠ છે એમની ઓફિસ છે તો ત્યાં શું કામ થાય છે, અને ખરાબ કામ કરીએ તો આપણે જે પૃથ્વીની નીચે પાતાળ પણ હોય છે તો ત્યાં પણ અલગ કામ હોય છે। ઓકે, એક્ઝેક્ટલી। તમારી સામે ગોલોક ચાર્ટ તમને વિઝિબલ છે? તમારા મોબાઈલમાં દેખાય છે? અત્યારે તો તમને આમ દેખાશે ને, ખાલી એક પેજ દેખાશે, હમણાં ઝૂમ કરીશ એટલે તમને દેખાશે વ્યવસ્થિત, પણ તમારી સામે સ્લાઇડ આવી ગઈ છે તેજસ પ્રભુ, જિગ્નેશ દરબારજી? યસ પ્રભુજી, સ્લાઇડ વિઝિબલ। હા, હમણાં હું ઝૂમ કરીશ એટલે તમને દેખાશે। જો તમારી સામે જે છે એ ગોલોક ચાર્ટ છે। ગોલોક ચાર્ટ વેદો, બ્રહ્મ સંહિતા અને બીજા બધા પુરાણોના રેફરન્સ થી આ આખો ગોલોક ચાર્ટ બનાવેલો છે, બરાબર। ગોલોક ચાર્ટ થી આપણે શું સમજીશું? આપણે અત્યાર સુધી મેં તમને ઘણી વાર કીધું, ભગવાન એમ કહે છે કે ભાઈ બધું છોડી અને તમે મારા ધામમાં આવો, મારા ધામમાં આવો, મારા ધામમાં આવો, તમે આ રીતના કરશો તો મારા ધામમાં આવી શકશો। અંતકાલે ચ મામ એવ, મૃત્યુ સમયે તમે મારું સ્મરણ કરશો તો તમે મારા ધામમાં આવશો। 15મા અધ્યાયમાં ભગવાન એમ કહે છે કે મારું ધામ આવું છે, મારું ધામ તેવું છે। પણ હવે આપણે ભક્તિ કરીએ છીએ ને, અલ્ટિમેટ ગોલ આપણો આ છે, ગોલોક વૃંદાવન ધામ, બરાબર, કે જે ભગવાનના ધામમાં આપણે જવું। તો ખરેખર એ ધામ ક્યાં છે, એ ધામ કેવું છે અને કઈ રીતના જઈ શકાય છે, બરાબર, એ આપણે આ ગોલોક વૃંદાવન ચાર્ટ ઉપરથી જાણીશું। જો તમારી સામે જે ચાર્ટ છે એમાં સૌથી ઉપર તમે જોવો છો તો સહસ્ત્રદલ કમલના વચ્ચે, બરાબર, એક, બરાબર, જોઈ શકો, આ તમને મારું કર્સર દેખાય છે ને, સૌથી ઉપરનું જે ચોરસ જે છે એ ગોલોક વૃંદાવન ધામ છે, યસ યસ પ્રભુજી। અને વચ્ચેનું જે છે બ્લુ કલર છે એ વૈકુંઠ છે, અને સૌથી નીચે તમે બ્લેક કલરનું જોવો છો સર્કલ, બરાબર છે। હા, જો હું હવે ઝૂમ કરીને હવે આપણે સીધા નીચે જઈએ છીએ જ્યાં આપણે અત્યારે છીએ, બરાબર। હવે તમારી સામે વિઝિબલ છે ને નીચેનું જે ગોળ રાઉન્ડ આખું છે, હું ઝૂમ કરતો જઈશ પછી તમે કદાચ એમાં વાંચી શકશો। આ જે આખો ભાગ દેખાય છે તમે જોવો એ ભૌતિક જગત છે, બરાબર, અને અહીંયા ઉપરની સાઈડમાં આ તમને મારું કર્સર દેખાય છે ને, ત્યાં જો મહાવિષ્ણુજી છે, બરાબર। આમની શરૂઆત ભૌતિક જગતની ક્યાંથી થાય છે? એ
હવે કદાચ દેખાય છે. યસ, હવે તમને દેખાય છે. આ મહાવિષ્ણુજી છે. હરે કૃષ્ણ પ્રભુજી. બરાબર. હરે કૃષ્ણ પુષ્પા માતાજી, વેલકમ. જિજ્ઞેશ દરબારજી બરાબર છે ને? મહાવિષ્ણુજી દેખાય છે ને? દેખાય ઓકે. છે, દેખાય છે. યસ, કારણ કે આ છે ને પીડીએફ રન કરી છે, એટલે મને એમ થાય કે તમને દેખાતું હશે કે નહીં, એટલા માટે. કારણ કે પીડીએફ ને બહુ ઝૂમ કરશું ને તો આપણને બધું દેખાશે. તો મેં કાલે વાત કરી હતી કે ભગવાનનું જન્મ અને ભગવાનનું કર્મ છે દિવ્ય છે. તો તમે જો આ મહાવિષ્ણુ છે, આ મહાવિષ્ણુજીના દરેક રંધ્રોમાંથી અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય છે. તમે આ બબલ્સ જેવા જે યલો કલરના ડોટ દેખાય છે, બરાબર, પીળા કલરના, યલો કલરના, એ બધા બ્રહ્માંડ છે. એક એક બ્રહ્માંડ છે, બરાબર. એમાં આપણે એક બ્રહ્માંડનું અહીંયા આપણે જોઈએ, બાકી તો આવા અનંત બ્રહ્માંડો છે. જો એમાં આપણે એક બ્રહ્માંડ, હવે તમારી સામે જે દેખાય છે એ એક બ્રહ્માંડની આપણે અત્યારે પેલા ચર્ચા કરીએ. તો આ આખો ભાગ છે જે બ્લેક કલરનો, બરાબર, એક બ્રહ્માંડ છે. અહીંયા નીચે છે મહાવિષ્ણુજી છે. જો એના નાભીમાંથી, બરાબર, અલ્ટિમેટલી બ્રહ્માજી ઉત્પન્ન થાય છે. તો આ જે 14 લોક છે, તમે જો 1 થી 14 આમાં નામ આપેલા છે, એમાં આપણે અહીંયા 7મો નંબર જ્યાં ભૂર લખેલું છે, રીડ થાય એમ છે કે હજી હું ઝૂમ કરું થોડું? હરે કૃષ્ણ. થોડું ઝૂમ કરો પ્રભુ. હવે બરાબર છે? ઓકે, હવે બરાબર છે. હા, આ જે 7મું છે, જો તમે વાંચી શકશો, ત્યાં ભૂર લોક છે. ભૂર એટલે પૃથ્વી, જ્યાં આપણે છીએ. આપણી નીચે, બરાબર, બીજા 7 લોક છે અને આપણી ઉપર બીજા 5-6 લોક છે, બીજા ટોટલ 14 લોક છે. અને આ ભૌતિક જગતનું સૌથી ઉપરનું જે લોક છે એ જો અહીંયા બ્રહ્મલોક છે અથવા સત્યલોક છે, જે બ્રહ્માજીનું લોક છે, બરાબર. તો વિસ્તાર છે એ આ રીતના થાય છે કે મહાવિષ્ણુજી છે એ પોતાનો વિસ્તાર કરે છે અને અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ કરે છે. અને એ દરેક બ્રહ્માંડ, એક એક બ્રહ્માંડની અંદર એક એક ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે. અહીંયા જે નીચે છે ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે, જો, બરાબર. તો આ એક બ્રહ્માંડના ગર્ભોદક્ષાયી વિષ્ણુ થઈ ગયા. તો તમે બાજુમાં જુઓ, તમને થોડું ઝાંખું દેખાય છે, ત્યાં પણ ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે, ત્યાં પણ એક બ્રહ્માંડ છે, બરાબર છે. તો આવા અનંત બ્રહ્માંડો છે. કાલે એક ડીઓટી નો પ્રશ્ન હતો કે આત્મા ક્યાંથી આવે છે, બરાબર. તો આપણે તો ખાલી પૃથ્વી વિશે જ વિચારીએ છીએ. આવા અનંત બ્રહ્માંડો છે. તો આ ગર્ભોદક્ષાયી વિષ્ણુ, અને ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે પોતાનો વિસ્તાર કરે છે. તો અહીંયા શિરોદક્ષાયી વિષ્ણુ છે કે જે દરેક જીવના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બિરાજે છે. તો આપણે અહીંયા ભૂરલોકમાં છીએ. આપણી નીચે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ, અને એના સિવાયના 24, બરાબર, 28 છે એ નરકલોક છે, બરાબર. અને આપણી ઉપર ભૂવર, પછી સ્વર એટલે સ્વર્ગ, જ્યાં ડેમિગોડ્સ એટલે દેવતાઓ રહે છે. એના ઉપર મહરલોક, જનલોક, તપોલોક અને સત્યલોક, આ બધા લોક આવેલા છે. હવે આ આધ્યાત્મિક જે જગત છે એનાથી જે બહારનું જે કવરિંગ છે, આધ્યાત્મિક જગત નહીં, પણ આ એક ખાલી બ્રહ્માંડની વાત થઈ છે. આધ્યાત્મિક, સોરી, ભૌતિક જગત. તો આ જે ભૌતિક જગત છે એની અંદર આ એક જે બ્રહ્માંડ છે, આવા અનંત બ્રહ્માંડો તમે ઉપર જોવો છો, યલો કલરના જે નીકળે છે મહાવિષ્ણુમાંથી, બરાબર. અનંત બ્રહ્માંડો, અનંત ગ્રહો છે. એક બ્રહ્માંડની અંદર અનંત ગ્રહો, અનંત ગેલેક્સીઓ. તો આ એક જે બ્રહ્માંડ છે એનું જે કવરિંગ છે, તો તમે જો અહીંયા પૃથ્વીનું કવર છે, વોટરનું કવર છે, અગ્નિનું, વાયુનું, આ રીતના એનું કવર છે. સાઈડમાં તમને લખેલું છે. તો આપણું સાયન્સ હજી એટલું ડેવલપ નથી થયું કે આપણે આ ખાલી પૃથ્વીની બહાર નીકળી નથી શકતા, બરાબર. બહુમાં બહુ તો આપણે બીજા ગ્રહો સુધી જઈ શકીએ, પણ આ બ્રહ્માંડની બહાર આપણે નથી જઈ શકતા. તો આ તો બહુ મોટું સત્ય છે જે આપણા શાસ્ત્રોમાં લખેલું છે. આપણું સાયન્સ, આપણું વિજ્ઞાન, આપણા રોકેટ્સ, આપણી મિસાઇલ્સ એ આટલું ડેવલપ નથી કે આપણે આ વસ્તુને પાર કરીને આપણે આગળ જઈ શકીએ, બરાબર. એટલે હવે આ જે ભૌતિક જગત છે એમાં બ્રહ્માજી છે, એમાં શિરોદક્ષાયી વિષ્ણુજી છે, બરાબર, અને એમાં મહાવિષ્ણુજી છે, ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે. તો મહાવિષ્ણુજી છે, અહીંયા ઉપર છે કારણોદક્ષાયી વિષ્ણુ લખેલું છે, એ જ મહાવિષ્ણુ. મહાવિષ્ણુ જે છે એ એમના કહેવાય ને નેત્રોથી રમાદેવીને ગર્ભાન્વિત કરે અને બધા જીવોને ભૌતિક જગતની અંદર સ્થાપિત કરે. અને આ ભૌતિક જગતનું જે મેનેજમેન્ટ છે, એક બ્રહ્માંડનું મેનેજમેન્ટ એક બ્રહ્મા કરે. એક બ્રહ્માંડનું મેનેજમેન્ટ છે એ એક ગર્ભોદક્ષાયી વિષ્ણુ કરે. તમને બધાને એમ થાય કે વિષ્ણુ તો એક જ છે, પણ તમે વિચાર કરો, મહાવિષ્ણુનો વિસ્તાર થાય ગર્ભોદક્ષાયી વિષ્ણુ, એનો વિસ્તાર થાય શિરોદક્ષાયી વિષ્ણુ, અને એ એક બ્રહ્માંડ પૂરતા છે. બાજુમાં તમે જો અહીં બીજા નાના નાના બીજા બ્રહ્માંડો છે, તમે જોઈ શકો છો આમાં, બરાબર. તો એમાંય અંદર જો ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે, અને એમાંય બીજા આવા 14 લોક છે અલગ અલગ.
એટલે કહેવાનો મતલબ એ છે કે આવા તો ઘણા બધા બ્રહ્માજી છે. બ્રહ્માજીને એક વખત અભિમાન આવી ગયું હતું, દ્વારકા ગયા હતા અને એમ કે છે કે દ્વારપાલને કે અંદર કયો ઠાકોરજીને કે બ્રહ્માજી આવ્યા છે, બરાબર. એટલે અંદર જાય છે અને દ્વારપાલ પૂછે છે, એટલે આપણે ઠાકોરજીને કે છે બ્રહ્માજી આવ્યા છે. તો ઠાકોરજી કે છે કયા બ્રહ્માજી આવ્યા છે પૂછો તમે. તો બ્રહ્માજીને પૂછે તમે કયા બ્રહ્માજી છો? તો બ્રહ્માજી તો થોડીક વાર વિચારવું પડે કયા બ્રહ્માજી એટલે કેટલાક બ્રહ્માજી છે, કે હું એક જ બ્રહ્મા છું. પછી અંદર મળવા જાય છે ઠાકોરજીને, ત્યાં તો અનંત બ્રહ્માજીઓ બેઠા છે. કોઈકના 4 મુખ, કોઈકના 10 મુખ, કોઈકના 1000 મુખ, બરાબર. અલગ અલગ બ્રહ્માંડના જે આપણા જે બ્રહ્માંડના જે બ્રહ્માજી છે એને 4 મુખ છે. બીજા બધા બ્રહ્માંડના બ્રહ્માજી અલગ અલગ છે. તો બધા બ્રહ્માજી કહેવાય ને કે ભગવાનને દંડવત કરી રહ્યા છે. પછી બ્રહ્માજીને ખ્યાલ આવે છે કે નહીં, મારી તો કોઈ ગણતરી નથી, અનંત બ્રહ્મા છે આવા તો, બરાબર. તો આ રીતના મહાવિષ્ણુ રમાદેવીને ગર્ભાન્વિત કરે. અને આયા માયા છે, દુર્ગા દેવી છે, એ આ જે દુર્ગ છે, એ જે કિલ્લોની જે રક્ષા કરે છે એ દુર્ગા દેવી છે. અને ઉપર જો તમે શંભુ છે, શિવ શંભુ મહાદેવ છે, બરાબર. એ અહીંયા જે કઈ વિનાશના કાર્યો છે એ બધા સંભાળે છે, શિવજી છે. અને મહાકાલ ધામ છે. હવે ત્યાં એક બોર્ડર છે વ્હાઈટ કલરની, તમને દેખાય છે, એના ઉપર સદાશિવ લોક છે. આપણે જે શિવજીને ઓળખીએ છીએ શંભુ, હકીકતે એનું ઓરિજિનલ સ્વરૂપ છે સદાશિવ છે. જે સદાશિવ લોક આધ્યાત્મિક જગતમાં આવેલું છે. આપણે જે શિવજીને વધારે જે માનીએ છીએ એ ભૌતિક જગતના શિવજી છે, કારણ કે આપણે આગળ જાણતા નથી કે સદાશિવ લોક છે આગળ છે. સદાશિવ છે એ ભગવાન શ્રી કૃષ્ણનું. હવે આમ આગળ જાય, આ વ્હાઈટ બોર્ડર ને આપણે ઉપર જતા જઈએ એટલે અહીંયા આવી જાય વૈકુંઠ, બરાબર. હવે વૈકુંઠમાં તમે જુઓ તો અહીંયા નારાયણ ને લક્ષ્મીજી બિરાજમાન છે, બરાબર. વૈકુંઠ ત્યાંથી આપણે ધીમે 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 ઉપરની સાઈડમાં જે વૈકુંઠ થી આપણે ઉપર જતા જઈએ તો ત્યાં અયોધ્યા આવે છે, બરાબર. અયોધ્યાથી પણ આપણે આગળ જઈએ તો તમે જુઓ કે અહીંયા દ્વારિકા છે, જગન્નાથપુરી છે અને મથુરા છે. હકીકતે અહીંયા ભૌતિક જગતમાં જે કંઈ છે એ આધ્યાત્મિક જગતનું એક પ્રતિબિંબ છે. અહીંયા આપણે દ્વારિકા છે તો ત્યાં પણ એક આધ્યાત્મિક જગતમાં પણ દ્વારિકા, જગન્નાથપુરી, મથુરા છે, બરાબર. મથુરાથી આપણે આગળ જઈએ તો તમારી સામે અત્યારે સહસ્ત્ર દલ કમળ છે તમારી સ્લાઇડમાં. એની વચ્ચે જો રાધા કૃષ્ણજી બિરાજમાન છે, એ એનું ઘર છે. ગોલોક વૃંદાવન ધામ એનું ઘર છે. ત્યારે નીચે આપણે વૈકુંઠ જોયું એ ભગવાનની ઓફિસ છે. ત્યાંથી બધું મેનેજમેન્ટ થાય, ત્યાંથી બધા એક્સપાન્શનો થાય, ત્યાંથી બીજા બ્રહ્માજીઓ ક્યાં મોકલવા, વર્ષભર કઈ રીતના મેનેજ કરવું, એ બધું વૈકુંઠમાંથી થાય. પણ ગોલોક વૃંદાવન ધામ જે એ ભગવાનનું ઘર છે. એટલે આપણું આ ગોલ છે, કહેવાનો મતલબ છે. બાજુમાં જો જેટલા કેવા ફૂલની પાખડીઓ છે એમાં નામ લખેલા છે, એ ભગવાનની અને રાધાજીની જે સખીઓ છે, લલિતા, વિશાખા, બરાબર, સુચિત્રા, ઇન્દુલેખા, રતિ, રૂપા, આ બધી એમની સખીઓ છે, બરાબર. તો ભગવાનમાંથી સૌથી પહેલો જે વિસ્તાર થાય છે એ તમે જુઓ ત્યાં લખેલું છે શંકરષણ છે, એટલે બલરામજી છે. બલરામજી પેલો વિસ્તાર છે, બરાબર. શંકરષણ, પછી પ્રદ્યુમન, અનિરુદ્ધ અને વાસુદેવ, આ રીતના વિસ્તાર કરે છે. અને એ વિસ્તાર આગળ જાય ફરીથી શંકરષણ, અને પછી એમાંથી વિસ્તાર થઈ અને ભગવાનના પુરુષ અવતાર છે એ મહાવિષ્ણુજી આવે છે. પુરુષ અવતાર મહાવિષ્ણુજી છે એ પોતાનો વિસ્તાર કરે છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. અને મહાવિષ્ણુ એમનો જે વિસ્તાર કરે છે ગુણાવતાર, એમાં ગુણાવતારમાં 3 રજોગુણ, સતોગુણ, તમોગુણ. તો સતોગુણના અધિષ્ઠાતા દેવ છે બ્રહ્માજી, તમોગુણના અધિષ્ઠાતા દેવ છે શિવજી, અને સતોગુણના જે અધિષ્ઠાતા દેવ છે એ વિષ્ણુજી, રજોગુણના અધિષ્ઠાતા છે એ બ્રહ્મા, સોરી, બરાબર. તો આ રીતના ભગવાનનો વિસ્તાર થાય. પછી ભગવાનના લીલા અવતાર આવે, બરાબર. આપણે જે જોઈએ છે શ્રીરામજી છે, વામન અવતાર છે, નરસિંહ અવતાર છે, બધા લીલા અવતાર છે. આગળ મનવંતર અવતાર આવે, યુગા અવતાર આવે, આવેશ અવતાર આવે, ઘણા બધા અવતારો છે, અનંત અવતારો છે, ભાગવતમાં લખે છે. તો હવે આપણે અહીંયા છીએ, તમને અહીંયા એક વ્હાઈટ કલરની એક ડોટેડ કરીને એક લાઈન જતી હોય એવી દેખાય છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. જી પ્રભુજી. ઓકે, એ શું લખેલું છે? મહામંત્ર લખેલો છે. યસ, ભગવાનનું નામ છે કૃષ્ણ અને રામ. તો મહામંત્રનો જપ કરતા કરતા આ ડોટેડ લાઈન થી તમે આનેથી બહાર નીકળી શકશો. બાકી કોઈ રોકેટ લોન્ચર અહીંયા કામ આવતા નથી, કોઈ મિસાઇલ કામ નથી આવતી. જપ કરતા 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 તમે આ જે ભૌતિક જગતની બહાર નીકળશો અને ધીમે ધીમે તમારો એન્ટ્રી છે એ વૈકુંઠમાં થશે. જો અહીંથી આગળ જાય તો અહીંથી આપણે અહીંથી એન્ટ્રી આપણી થઈ વૈકુંઠમાં. વૈકુંઠમાં એન્ટ્રી થાય તો વૈકુંઠમાં ત્યાં દાસ્ય ભાવ ને સાક્ષ્ય ભાવ હોય, કારણ કે ત્યાં ભગવાન છે એ બોસ તરીકે બિરાજમાન છે, સૂટ બૂટમાં
બરાબર. પછી ત્યાંથી આપણે આગળ જઈએ દાસ્ય ભાવ સાખ્ય ભાવમાંથી આપણે આગળ વધીએ, ભગવાનની ખૂબ સેવા કરીએ, પછી આપણને ત્યાંથી આગળ એન્ટ્રી મળે. ડોટેડ લાઈન છે જો ધીમે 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 આગળ જતી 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 અહીંયા ગોલોક વૃંદાવન ધામની અંદર એન્ટ્રી પામે છે. અલ્ટિમેટલી આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ. તો આ આપણો અલ્ટિમેટ ગોલ છે. બરાબર. બસ આ આપણે ખાસ જાણવાનું હતું કે આપણે આપણી ચેતનાને ક્યાં લગાડવી જોઈએ, તો જ આપણે આ ગોલોક વૃંદાવન ધામમાં પહોંચીશું. આ તમારી સામે જે ચાર્ટ છે, ઘણા બધા રેફરન્સો લીધા છે, પછી આ ચાર્ટ બનાવેલો છે. એના રેફરન્સો તમે સાઈડમાં જોઈ શકશો, તમે રીડ કરી શકશો. અહીં ઉપરથી બધા રેફરન્સો આપેલા છે. બ્રહ્મ સંહિતા 5.43, બરાબર. આ બધા બ્રહ્મ સંહિતાના શ્લોકો છે તમારી સામે છે. એની બાજુમાં નીચે છે, બરાબર, દ્વારિકા, જગન્નાથપુરી, એ બધા રેફરન્સ લીધા છે. પછી બૃહદ ભાગવતામૃત, એના જે કઈ શ્લોક છે, એમાં જે કઈ વર્ણન છે, એના રેફરન્સો લઈ અને આ આખું બનાવેલું છે. બરાબર. વિષ્ણુજીનું શું સ્થાન છે, દેવી દેવતાઓનું શું સ્થાન છે, લઘુ ભાગવતામૃત છે, પદ્મ પુરાણ છે, જો અહીં પુરાણો લખેલા છે, તો પદ્મ પુરાણ ઉત્તરકાંડ, બરાબર, 226.23, બરાબર. આ બધા રેફરન્સો લઈ અને આખો એક આ ગોલોક ચાર્ટ છે એ આપણા ભક્તોએ તૈયાર કરેલો છે. તો આપણે ખ્યાલ આવે કે આપણે અહીંયા છીએ અને હવે આપણે ક્યાં જવાનું છે. આપણે એક બ્રહ્માંડ જ વિચારતા હોય, પણ અનંત બ્રહ્માંડો છે. બરાબર. અને આ એક બ્રહ્માંડ જે છે એ બધાને મેનેજ કરે છે. જો અહીંયા વચ્ચે સુમેરુ પર્વત છે, સુમેરુ પર્વત છે એ આ બધાને મેનેજ કરે છે. જો આ સન ચેરિયોટ અહીં લખેલું છે. સન એટલે સૂર્યનો જે રથ છે એ આમને પ્રદક્ષિણા કરે છે, સૂર્ય, બરાબર, જે સુમેરુ પર્વતને. બાકી આ જે 7 પ્રકારના આઇલેન્ડ અને 7 પ્રકારના ઓશન, બરાબર, આ તમે બધાએ નામ સાંભળેલું હશે, 7 સમંદર ને 7 પ્રકારના દ્વીપ. તો અહીં શાસ્ત્રમાં એનું વર્ણન આવે છે કે બધું આ સુમેરુ જે પર્વત છે એમને આધીન છે. જો આ સુમેરુ એક્ઝેક્ટલી વચ્ચે છે, એની આજુબાજુમાં જંબુદ્વીપ, જંબુદ્વીપ એટલે પૃથ્વી, જે આપણે અત્યારે હતા. બરાબર. મહાભારતમાં આવે છે જંબુદ્વીપમાં શ્રીરામજી આવે છે, તો આ એ જંબુદ્વીપ છે. બરાબર. જંબુદ્વીપ, પ્લક્ષદ્વીપ, સાલમલી દ્વીપ, કુશાદ્વીપ, બરાબર, કોંચ દ્વીપ છે. આ બધા દ્વીપ છે. આ બાજુ બધા ઓશન છે, ટેસ્ટફુલ વોટર, પાણીનો સમુદ્ર, દહીંનો સમુદ્ર, દૂધનો સમુદ્ર, ઘીનો સમુદ્ર, આલ્કોહોલનો સમુદ્ર, લિકરનો સમુદ્ર, જ્યુસનો સમુદ્ર, વોટરનો સમુદ્ર. પણ આ બધું છે આ સુમેરુ મણકાને આધીન રહેલું છે, આજુબાજુમાં સુમેરુ પર્વતને આધીન. એટલે આપણે જયારે જપ કરીએ ને ત્યારે સુમેરુ મણકાને પાર નથી કરતા. સુમેરુ મણકાથી આપણે યુટર્ન મારીએ છીએ અને સુમેરુ મણકા ઉપર આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ બધા જે કઈ જપ કરવામાં જે કઈ દોષો છે ને એ ભગવાન છે માફ કરે. એટલે આપણે ત્યાં પંચતત્વ મંત્ર બોલીએ છીએ. બરાબર. હકીકતે ગોલોક ચાર્ટ સમજાવવો હોય તો 1.5 કલાકના 4 સેશન જોઈએ, સમજો તમે. એટલે ઓલમોસ્ટ 6 થી 7 કલાક જોઈએ આખા ચાર્ટને સમજાવતા. પણ આપણે ટાઈમનો અભાવ અને સમય મર્યાદાના કારણે આપણે શોર્ટમાં લઈ લીધું છે. હરે કૃષ્ણ એવરીવન. થોડું સમજાણું કે નહીં ગોલોક ચાર્ટ વિશે? હરે કૃષ્ણ. યસ હરે યસ. કૃષ્ણ. હરે કૃષ્ણ. બસ, હરે બસ. કૃષ્ણ. હરે કૃષ્ણ. સુમેરુ મણકો છે એનું તમને થોડું ખ્યાલ આવી ગયો હશે, શું કામ આપણે પાર નથી કરતા. બરાબર. ભગવાનના જે કઈ એક્સપાન્શનો છે, બરાબર, એમનું થોડું તમને ખ્યાલ આવતો હશે કે ભાઈ કઈ રીતના ભગવાન છે પોતાનો વિસ્તાર કરે છે. આ સમજવું એ બહુ જરૂરી છે. મોટા મોટા મહાજ્ઞાની મહા ઋષિઓ હોય છે ને એ પણ દુવિધામાં પડી જતા હોય છે. બરાબર. એમને પણ નથી અલ્ટિમેટલી ખબર પડતી ભગવાન છે પોતાનો વિસ્તાર કઈ રીતના કરે છે. પણ શાસ્ત્રોમાં ખૂબ લખેલું છે. હરે કૃષ્ણ. મ્યુટ રાખજો પ્લીઝ. તો હવે ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ અહીંથી. ચેપ્ટર 5મું, કર્મયોગ, કૃષ્ણ ભાવનામૃત કર્મ. આની પહેલા આપણે કર્મયોગ એક જોઈ લીધો છે, બરાબર. પણ એ જે કર્મયોગ હતો ને એ કહેવાય કે સકામ કર્મયોગ હતો. ભગવાન એમ કે છે કે તું આમ કરીશ તો તું સમ્રાટ બનીશ, આમ કર્મ કરીશ તો તને સ્વર્ગ મળશે. એટલે કંઈક અપેક્ષા સાથે ભગવાન પેલા સમજાવે છે. આપણે બધા પણ પેલા ભક્તિમાં આવીએ ને તો એના આ જ સ્ટેપ છે, બરાબર. પેલા કહેવાય પશુ જીવનમાંથી ધીમે ધીમે સકામ કર્મમાં આવીએ, સકામ કર્મમાંથી ધીમે ધીમે જ્ઞાન યોગમાં આવે, જ્ઞાન યોગમાંથી નિષ્કામ કર્મયોગમાં જઈએ, નિષ્કામ યોગ કરતા કરતા પછી ધીમે ધીમે આપણે આગળ જતા ભક્તિ યોગમાં આવી શકીએ. બરાબર. તો આજે આપણે જોયું વૈકુંઠના દર્શન કર્યા છે, ગોલોક વૃંદાવન ધામના દર્શન કર્યા છે. બરાબર. ગોલોક વૃંદાવન ધામમાં ભગવાનને કોઈ એમ કહે કે તમે ભગવાન છો, અથવા તો કોઈ એમ કહે કે હું તમને ભગવાનના ઐશ્વર્ય સમજાવું, કોઈ ત્યાં ઉભા ના રહે. એમ કે નહીં, અમને તો કાનુડાને કઈ મુશ્કેલી નથી પડતી ને, અમે એ જોઈએ. કારણ કે ત્યાં તો દાસ્ય ભાવ, સાખ્ય ભાવ, માધુર્ય ભાવથી બધા ભક્તો ભગવાનની સેવા કરતા હોય છે. ત્યાં ભગવાનના ઐશ્વર્યની કોઈને કઈ લેવા દેવા.
કારણ કે ત્યાં ભગવાનને એવું કહેવાય છે કે ગોલોક વૃંદાવન ધામમાં ભગવાનને કોઈ ભગવાન નથી માનતું, કારણ કે ભગવાને બધાને યોગમાયામાં નાખી દીધા હોય છે. કારણ કે ભગવાન તો લીલા કરી શકે ને એમની સાથે. ભગવાનના મિત્રો હોય, ભગવાનની ગોપીઓ હોય, ભગવાનના માતા પિતા હોય, એ તો જ લીલા કરી શકે. બરાબર. આગળ વધીએ. ચેપ્ટર કર્મયોગ. ખૂબ સુંદર ચેપ્ટર છે. હવે આ જે ચેપ્ટરની શરૂઆત થાય છે એમાં અર્જુનની મૂંઝવણ છે પાછી. આપણે આને પહેલા જોયું હતું કે ભગવાન છે બીજા અધ્યાયમાં અર્જુનને એમ કહી દીધું કે ભાઈ અર્જુન, આપણે આત્મા છીએ, બરાબર, આપણે શરીર નથી. એટલે અર્જુન એમ કહેવાય આત્મા છીએ તો પછી આ બધું કામ કરવાની કઈ આપણે જફા કરવી નથી, જંગલમાં જતા રહીએ, ભગવાનનું ધ્યાન કરીએ, કામ કરવાની જરૂર નથી. પછી ભગવાન બીજા અધ્યાયના 31 થી 37 શ્લોકમાં ભગવાન એમ કહે છે કે ફરજ બજાવવી જરૂરી છે, ભાઈ નિયત કર્મ કરવું જોઈએ. બરાબર. એટલે અર્જુન પાછો કન્ફ્યુઝ થાય છે. પછી બીજા અધ્યાયના 42 થી 45 શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, જેટલા સકામ કર્મો છે ને એ કર્મ એ આપણને બાંધે છે. કે પાછું આ પેલા કે ફરજ કરો, પેલા કે નથી કરવી, હવે કે કર્મો બાંધે છે. પછી 46 થી 53 શ્લોક છે આપણે બીજા ચેપ્ટરમાં, તો એમાં ભગવાન નિષ્કામ કર્મ યોગ સમજાવે છે કે ભાઈ કોઈ પણ ફળ. હરે કૃષ્ણ. પ્રભુજી બેકગ્રાઉન્ડ અવાજ આવે છે. બેકગ્રાઉન્ડ અવાજ આવે છે, હમણાં જતો રહે છે, 2 મિનિટમાં જતો રહે છે. ચોલે ઓલા મ્યુનિસિપાલિટી વાળાની કાર આવે ને એટલે હમણાં જતો રહે છે, વિધિન 2 મિનિટ્સ. આમ ક્લિયર છે ને? સ્લાઇડ ને વોઇસ આમ બધું બરાબર ચાલે છે ને? હાજી. હા પ્રભુ, બરોબર ચાલે છે. થેન્ક યુ. 2 મિનિટમાં એ વોઇસ હમણાં જતો રહેશે. ઓકે. તો એટલે ભગવાન છે એ બીજા અધ્યાયમાં ઘણું બધું જ્ઞાન આપી દે છે, એટલે અર્જુનજી કન્ફ્યુઝ થઈ જાય છે. બરાબર. 46 થી 53 શ્લોકમાં ભગવાન કહે છે કે તું ભક્તિ સેવા મુજબ કામ કરીશ ને તો તું આ કર્મ બંધનથી બચી જઈશ. બરાબર. પછી ફરીથી ત્રીજું ચેપ્ટર આવે છે કર્મયોગ. એટલે ભગવાન કહે છે એમાં કે ભાઈ જો જ્ઞાનમાં કોઈ ઉન્નત હોય ને તો ભગવાન કે એમાં કોઈ કર્મ કરવાની જરૂર નથી પડતી. અર્જુન કે ફરીથી જ્ઞાનની વાત કરે છે ને હવે ભગવાન કહે છે કર્મ કરવાની જરૂર નથી, હાલો આપણે યુદ્ધ કરવું નથી. બરાબર. પછી આગળ છેલ્લે ચોથું ચેપ્ટર પૂર્ણ થાય છે એટલે ભગવાન ફરીથી કહે છે કે તું ઉભો થા ને યુદ્ધ કર. એટલે ભગવાન તમે ચોખ્ખું કહી દો એમ એક્ઝેક્ટલી મારે શું કરવાનું છે. ઘડીક તમે એમ કહો છો તું જ્ઞાનમાં આગળ વધી જા, નોલેજમાં આગળ વધ, ઘડીક તમે એમ કહો છો કે ઉભો થા ને યુદ્ધ કર, કર્મયોગમાં આગળ વધ. અર્જુનજી છે ને એક જ્ઞાન યોગ અને કર્મયોગને બેને અલગ અલગ સમજે છે. ભાઈ નોલેજમાં જવું એટલે કે ભગવદ્ ગીતાને વેદો ખોલીને વાંચવા માંડવાનું, અર્જુનજી આવું સમજે છે. અને કર્મ એટલે કે ભાઈ ખાલી કર્મ કરવાનું, યુદ્ધ કરવા જતા રહે કર્મ છે. એટલે ભગવાન આગળ આપણને સમજાવશે કે જ્ઞાન અને કર્મ એ બેને પેરેલલ લઈને કઈ રીતના ચાલી શકે. નોલેજ અને એક્શન એ બંને વસ્તુને આપણે પેરેલલ લઈને કઈ રીતના ચાલી શકીશું એ ભગવાન આપણને સમજાવશે. બરાબર. અર્જુન પૂછે છે હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી મારા માટે કયું વધારે શ્રેયસ્કર છે, વધારે કલ્યાણકારી છે? યત શ્રેય. ફરીથી અહીંયા અર્જુનજી છે એનું શ્રેય પૂછે છે. ભગવાન મારું કલ્યાણ હોય મને કહ્યું, મારું લોંગ ટર્મ બેનિફિટ હોય ને એ મને કહ્યું. આપણે બધા માળા કરતા હોઈએ ને, જપ કરતા હોઈએ તો ઘણા બધા વિચાર આવે. ખાસ તો માળા કરવા ટાઈમે તો વિચાર આવે ને આવે, બીજે સમય કદાચ નહીં આવે, માળા કરવા ટાઈમે આવશે. આ કામ કરી લઉં, તે કામ કરી લઉં. સવારે મંગળા આરતીમાં આપણે ઉઠીએ 3:30 પોણા 4 વાગે, 4 વાગે ઉઠીએ તો આપણને ઘણું બધું એમ થાય કે નહીં થોડી વાર સુઈ જાવ, આજે નથી મંગળા આરતી કરવી. તો આવા જયારે વિચાર આવે ત્યારે આપણે વિચારવું કે ભાઈ ખરેખર આપણું શ્રેય કેમાં છે? માળા કરવામાં આપણું શ્રેય છે કે બીજું ભૌતિક જગતના કોઈ કામ કરવામાં આપણું શ્રેય છે? મંગળા આરતીમાં ઠાકોરજી માટે ઉઠવામાં આપણું શ્રેય છે કે સુવામાં આપણું શ્રેય છે? તો અમે બધા એક આનંદ પ્રભુનો એક લેક્ચર સરસ આવતો હોય, અમે એક વખત હું સાંભળતો હતો, તો એ તો બહુ ક્લિયરલી કે છે સવારે તમે ઉઠો તો આપણા મગજમાં પહેલો વિચાર એ આવવો જોઈએ કે ઊંઘવું છે કે પછી બરાબર કે ભગવાનની સેવા કરવી છે કે અનંત જન્મો સુધી ફરીથી અહીંયા આવવું છે. બે જ ઓપ્શન છે. કંઈક તો આપણે ભગવાન માટે કરવું જ પડશે. એટલે સવારે ઉઠીએ તો પેલા યાદ કરવાનું કે તમોગુણી નિંદ્રામાં ડૂબી રહેવું છે અને અનંત જન્મો સુધી અહીં ફરીથી આવવું છે કે અહીંથી નીકળી જવું છે. એટલે આ યાદ આવે એટલે તરત ઉભા થઈને બાથરૂમમાં ફ્રેશ થઈને ઠાકોરજીની સેવામાં આપણે લાગી જાય. તો યાદ રાખવું કે આપણું શ્રેય કેમાં છે. બરાબર. કારણ કે ભગવાન આગળ કહેશે કે ભાઈ ખાલી ત્યાગ, આની પહેલા ભગવાને આપણને સમજાવી દીધું કે ભાઈ ખાલી તમે ત્યાગ કરશો તો મન તમારી સાથે આવશે, તો ત્યાં જઈને પણ તમે મિથ્યાચારી બનવાના છો. અને ભગવાન કહે છે કે મિથ્યાચારી કરશો તો ફરીથી તમે કર્મના બંધનમાં ફસાઈ જશો. બરાબર. એટલે જ્ઞાન વગરનો ત્યાગ છે એ ભગવાન કહે છે અપૂર્ણ છે. બરાબર.
પણ જ્ઞાનથી ભક્તિયુક્ત કરવામાં જોડાઈએ એ ભગવાન કહે છે શ્રેયસ્કર છે આગળ, બરાબર. એટલે અર્જુન કહે છે કે તો ભગવાન મારે વૃક્ષ વાવવાનું બંધ કરી દેવાનું છે, મતલબ મારે કર્મ જ નથી કરવાનું, કે પછી મારે ફળની અપેક્ષા બંધ કરવાની છે? એક્ઝેક્ટલી મારે કરવાનું શું છે? એટલે ભગવાન આ આખા ચેપ્ટરમાં આપણને નિષ્કામ કર્મયોગ સમજાવે છે કે બધું કરવાનું છે, પણ રિટર્નમાં કઈ મળે ને એની અપેક્ષા આપણે નથી રાખવાની. કારણ કે ફળનો કહેવાય ને આધાર, ફળની કહેવાય કે એનો આધાર આપણા ઉપર છે નહીં, ફળનો આધાર ભગવાન ઉપર છે, આપણો હક ફળ ઉપર નથી. ભગવાન કે છે કે શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસ કરાવવો તયસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગો વિશિષ્યતે. કે ભગવાન બોલે છે કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિ કર્મ બંને કહેવાય ઉત્તમ છે. કે ભાઈ મુક્તિ લેવી હોય કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં છૂટી જવું હોય ને બ્રહ્મમાં વિલીન થઈ જવું હોય ને મુક્તિ તમારો પોતાનો સ્વાર્થ છે એમાં કે મારે છૂટવું છે, તો ભગવાન કહે છે કે મુક્તિ માટે તો કદાચ ગુફામાં જઈને બેસી જાઓ, તપ કરો, બરાબર, એમાં કઈ વાંધો નથી, અને ભક્તિ કર્મો તોય વાંધો નથી. પણ હવે ભગવાન એમ કે છે પોતાનો કહેવાય ઓપિનિયન આપી દે છે કે પણ આ બે માંથી છે ને કર્મનો પરિત્યાગ કરવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવું ને એ ભગવાન કે છે શ્રેષ્ઠ છે. કર્મનો ત્યાગ કરીને ગુફામાં જઈને બેસી જાય ને પોતાના સ્વાર્થ માટે જ ખાલી આપણે તપ કરીએ, અને આમે કળિયુગમાં એ શક્ય નથી તપ કરવું એ ભગવાન આગળ પણ કહે છે, અને આની ચર્ચા આપણે આગળ પણ થઈ ગયેલી કે કળિયુગમાં એ શક્ય નથી. 6થા અધ્યાયમાં જે ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. તો અત્યારે કળિયુગમાં એ શક્ય છે કે જે ભક્તિયુક્ત જે કર્મ છે, એટલે ભગવાન કહે છે કે ભાઈ ભક્તિયુક્ત કર્મ છે એ શ્રેષ્ઠ છે. ગુફામાં જઈને ભટકવું અને ત્યાં જઈને પાછો આપણી ચેતના સાથે આવે ને એમ થાય કે આના કરતા હું ઘરે હતો તો સારો હતો, તો એના કરતા ભગવાન એમ કે છે કે એના કરતા ભક્તિયુક્ત કર્મ છે એ શ્રેષ્ઠ છે. અહીંયા મહારાજ નૃગની ઘટના આવે છે, બરાબર, કે બહુ પુણ્ય કર્મો કરીએ તો શું થાય, એકચ્યુઅલી આપણે કર્મ કેવી રીતના કરવા જોઈએ એ આપણને સમજાવે છે, બરાબર. આ જે ઘટના કોને ખબર છે આ ઘટના વિશે? હરે કૃષ્ણ. મહારાજ નૃગ રાજાની જે ઘટના છે એના વિશે કોણ? યસ, ઓકે, ડોક્ટર દીપ્તિ, યસ, બોલો, શોર્ટમાં બોલજો, આપણે સમય મર્યાદા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કે નુગ રાજા હતા ને એ બહુ દાનવીર હતા અને એ ગાયોનું દાન બધા બ્રાહ્મણોને આપતા હતા. તો એક દિવસ એક ગાયનું દાન કરેલી ગાય હશે ને એ પાછી એના ટોળામાંથી છૂટી પડી અને રાજાની જે ગૌશાળા હોય એમાં આવી ગઈ, અને રાજાએ ભૂલથી એ ગાયને બીજા કોઈ બ્રાહ્મણને દાનમાં આપી દીધી. એટલે પેલો જે બ્રાહ્મણ હતો એને ખબર પડી ગઈ કે મારે તો આમાં ગાય એક ઓછી છે અને રાજાથી આવી ભૂલ થઈ ગઈ છે. એટલે રાજા પાસે આવીને વાત કરી, એટલે રાજાએ ઘણી ક્ષમાયાચના કરી કે હું તમને એના બદલે બીજી ગાય આપી દઉં, પણ પેલો બ્રાહ્મણ માન્યો નહીં. અને પછી જે બીજા બ્રાહ્મણે દાન આપેલી હતી એને પણ કીધું એમ કે તમે આ ગાય આપી દો એમ, હું તમને બીજી, પણ એ ટસનો મસ ન થયો. ને પછી પેલો બ્રાહ્મણ હતો એને રાજાને શ્રાપ આપે છે, અને એ શ્રાપના ફળ સ્વરૂપે રાજા છે એ ગરોળી બને છે અને કુવામાં હોય છે. એટલે પછી એક સમયે ભગવાન કૃષ્ણના બાળકો હોય એ રમતા હોય છે અને કુવામાં મોટા બધી ગરોળી જોઈને આમ ડરી જાય છે ને પિતાને બોલાવા જાય છે, અને પછી કૃષ્ણ ભગવાન આવી અને એને બહાર કાઢે છે, ને એવી રીતે નૃગ રાજાનો ઉદ્ધાર થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. સુંદર મજાની ઘટના છે કે ભાઈ ખરેખર કર્મ કેવી રીતના કરવું. મોટા ભાગે અત્યારે આપણે કર્મ કરીએ છીએ, આપણે એમ કે પુણ્ય કર્મ આપણે કરીશું એટલે વાંધો નહીં આવે. બધા હમણાં કાલે એક પ્રભુ મને પૂછતા હતા ને કે માનવ સેવા એ માધવ સેવા છે? નહીં, માનવ સેવા એ માધવ સેવા નથી. પુણ્ય કર્મ કરવું જોઈએ, પણ કઈ રીતના કરવું જોઈએ ભગવદ ગીતા આપણને સમજાવશે. તો ઘટના એવી છે કે એક વખત દ્વારિકાની નજીક ના વિસ્તારની અંદર ભગવાન કૃષ્ણના કે બાળકોના બાળકો, નાના નાના બાળકો છે બધા રમતા હોય છે. એક નાનું પિકનિક જેવું આયોજન કર્યું હોય છે, બધા જાય છે, ખૂબ રમે છે, અને પછી તરસ લાગે છે. ત્યારે તો વોટર બોટલ લઈને જવાની સિસ્ટમ નહોતી. બધું હોય છે કે આજુબાજુમાં કોઈ કૂવો તળાવ છે તો એ બાળકો કૃષ્ણજીના પોતરો પોતે છે કે કઈ છે તળાવ જેવું, તો નાનો એવો કૂવો હોય છે, કૂવામાં જોવે છે પણ કૂવો ખાલી, પણ અંદર મોટી વિશાળકાય ગરોળી. હવે બાળકો છે, ભગવાનના ભક્તો છે, જોવે છે તરત દયા, બરાબર, કારણ કે જે ભગવાન સાથે જે આવે ને એ અલ્ટિમેટલી ભગવાનના ભક્તો છે. ભગવાન જયારે આવે એના રસાલા સાથે આવે. તો બાળકો છે કોઈ સામાન્ય નથી, ભગવાનના બાળકો એ બધા ભક્તો છે, બરાબર. તો કહેવાય કે ભગવાનને જયારે દ્વાપર યુગમાં આવું હતું કૃષ્ણજીને, તો બ્રહ્માજીએ બધાને ઓર્ડર કરી દીધું ભગવાન જવાના છે, ચલો બધા રેડી થઈ જાવ, ભગવાન સાથે આપણે જવાનું છે, બધા યોગ્ય જગ્યાએ બધા જન્મ લેવા માંડો, ચલો.
તો બધા દેવોના જે અંશો છે, દેવો પોતે છે, એ બધા જન્મ લેવા માંડે છે. બધા તમને બધાને ખબર છે, બરાબર. તો ઘણી વખત બુકિંગ ફૂલ થઈ ગયું આખે આખું, બરાબર. દેવી દેવતાઓ ઘણા રહી જાય છે. તો બ્રહ્માજીને કહે છે ભાઈ હવે અમારે શું કરવાનું, અમારે આવું છે ઠાકોરજીની સેવામાં. તો કે તમે એક કામ કરો, તમે ત્યાં રમણ રેતીની જે ધૂળ છે, જે રેતીના કણો છે, તમે એ બની જાઓ. ભગવાન ત્યાં ખૂબ કહેવાય ને કે લીલાઓ કરવાના છે, તો તમને એનું આસ્વાદન મળશે. તો રમણ રેતીમાં આપણે બધા જાય અને બધા ત્યાં કેવા આળોટીએ છીએ ને, વંદન કરીએ છીએ ને, એટલે કારણ કે એક એક કણની અંદર દેવી દેવતાઓનો વાસ છે. તો આ રીતના જયારે ભગવાન આવે છે તો એના રસાલા સાથે આવે છે, એના ભક્તો સાથે આવે છે. ભક્તો ખૂબ દયાળુ હોય. તો આ બાળકો છે એને ખૂબ દયા આવે છે કે આ ગરોળી ઘણા યુગોથી અહીંયા પડેલી છે અને કણસતી હશે અને આમને બહાર કાઢવી જોઈએ. તો પેલા તો એ બધા કેવા પ્રયત્ન કરે છે, બાજુમાંથી વેલ ને એવું બધા લઈ આવીને બહાર કાઢવાનું, નીકળતી નથી. પછી જાય છે, ઠાકોરજીને બોલાવે છે, કૃષ્ણજીને કહે છે કે દાદા આવી રીતના ઘટના છે, તમે આવો. તો કૃષ્ણજી આવે છે, બરાબર, અને જોવે છે. અને કૃષ્ણજી આમ કરીને હાથ મૂકે છે અને તરત એ પ્રગટ થાય છે એમાંથી દિવ્ય પુરુષ, બરાબર. પછી આમ તો કૃષ્ણજીને બધી ખબર છે, પણ કૃષ્ણજી પૂછે છે કે ભાઈ કેમ થયું આવું કઈ રીતના તમે હેરાન થાવ છો? તો એ જે દિવ્ય પુરુષ પ્રગટ થાય છે એમ કે છે કે મારું નામ મહારાજ મૃગ હતું આના પૂર્વ જન્મમાં, અને તમે બધું જાણો છો પણ છતાં તમે પૂછો છો, તમારા આદેશને ફોલો કરીને હું વર્ણન કરું છું. એવું મહારાજ મૃગ નામનો રાજા હતો અને એને ખૂબ પુણ્યકર્મ, મારો વૈભવ ખૂબ હતો, અને મને એવું હતું કે આ જન્મમાં આટલો વૈભવ મળ્યો છે તો મારે હવે નેક્સ્ટ જન્મમાં, એના પછીના જન્મમાં, એના પછીના જન્મમાં આવો મને વૈભવ મળવો જોઈએ. માટે હું ખૂબ પુણ્ય કર્મ કરતો હું, બરાબર. એ બધું વર્ણન કરે છે દ્વારકાધીશને કે હું કેવા પુણ્ય કરતો ભગવાન, કે દરેક બ્રાહ્મણોને હું હજારો ગાયો ડોનેટ કરતો, દાન કરતો. કેવી ગાયો? તો કે એના શિંગડાને હું સોનેથી મઢી દેતો, એની ખરીઓને ચાંદીથી મઢી દેતો, અને સુંદર મજાના રેશમી વસ્ત્રોથી ગાયોને ઢાંકી અને એને આપતો, અને ખૂબ દાન કરો. અને હું કેટલું દાન કરતો ભગવાન? તો કે વરસાદ પડે અને એના જે ટીપાઓ પડે વરસાદના એટલી ગાયો. ભગવાન કે બરાબર છે, પણ આવું કઈ રીતના થયું? ભગવાન એમાં એક દિવસ એવું થયું કે એક બ્રાહ્મણને મેં ગાય દાન કરેલી, અને ગાય છે રાત્રે એને જે દાન કરેલી હતી ત્યાંથી ફરીથી મારા વાડામાં આવી ગઈ, જ્યાં હું બધી ગાયો રાખું છું. ગાય ત્યાં આવી ગઈ. તો આ વસ્તુની મને ખબર નહીં. અને બીજા દિવસે એ બ્રાહ્મણ છે એ ગાય લેવા આવે છે સવારમાં, એને ખબર પડે છે કે મારી એક ગાય ઓછી થઈ ગઈ છે, જતી રહી છે, લેવા આવે છે. પણ એની પેલા ભગવાન એવું થાય છે કે એ ગાય છે હું બીજાને દાનમાં આપી દઉં છું સવારમાં. એટલે હવે મારાથી મોટી ભૂલ થઈ જાય છે કે મેં દાન કરેલી ગાય મેં ફરીથી દાન કરી દીધી. ઓલો બ્રાહ્મણ આવે છે અને મને કહે છે કે ભાઈ મારી ગાય પાછી આવી ગઈ છે, મારે એ જ ગાય જોઈએ પાછી. એટલે તો રાજા એમ કે છે કે ભાઈ હું એની જગ્યાએ તને 1 લાખ ગાય બીજી આપી દઉં. તો કે નહીં, કે હું કઈ એવો થોડો લાલચું છું, મારે મારી જે ગાય છે એ જ જોઈએ છે, બરાબર. તો ઓલા રાજા છે જેને દાન કરેલું છે ત્યાં જાય છે કે ભાઈ ઓલી ગાય એક મેં તમને દાન કરી દીધી છે ને, મને આપી દો ને, મારી ભૂલ થઈ ગઈ છે. તો કે ના, કે તમે કેવા રાજા છો, તમે દાન કરેલી વસ્તુ પાછી માંગો છો? અને આમ કરીને કહેવાય કે 2 બ્રાહ્મણો રાજા બધા ભેગા થઈ જાય છે. ત્યાં બંને બ્રાહ્મણો વચ્ચે વાક યુદ્ધ ચાલે છે, અને બંને બ્રાહ્મણો છે રાજાને શ્રાપ આપી દે છે કે જાઓ તમે, કહેવાય ગરોળીનો જન્મ થશે, તમારાથી આવી ભૂલ કેમ થાય? વિચાર કરો, આટલું બધું પુણ્ય કરવા છતાંય શ્રાપ મળે છે, બરાબર. અને એનો જન્મ છે, પછી તો આ શ્રાપ મળે છે, રાજા થોડાક ટાઈમમાં મૃત્યુ પામે છે, અને એનો બીજો જન્મ છે ગરોળીનો જન્મ થાય છે, બરાબર. તો પણ પછી કહે છે કે ભગવાન સારું કામ એક થાય છે કે એક બ્રાહ્મણ કહેવાય ને કે બધા બ્રાહ્મણોનો સંઘ આવે છે અને એ મને વિનંતી કરે છે કે ભાઈ રાધા કૃષ્ણનું મંદિર બનાવવું છે, તો એના માટે થોડું દાનની જરૂર છે. તો કે હું એને દાન કરું છું. અને એમ કે છે કે આ ભાગવતમ ભગવદ ગીતા એટલે ભાગવતમની જે પ્રતો છે એ તમે મને બનાવી આપો. ત્યારે પ્રિન્ટિંગ પ્રેસ તો હતા નહીં. તો રાજા છે એના મંત્રીઓ પાસે અસંખ્ય પ્રિન્ટો બનાવી આપે છે, પ્રતો બનાવી આપે છે પ્રચાર કરવા માટે. તો ત્યારે બ્રાહ્મણો છે એ એને આશીર્વાદ આપે છે કે એક સમયે તમને ભગવાનનો ભેટો થશે અને ભગવાન તમારો ઉદ્ધાર કરશે. એટલે ગરોળી બને છે. પછી આ જયારે રાજા મૃત્યુ પામે છે અને સ્વર્ગલોકમાં જાય છે તો યમરાજાને કહે છે કે તમે ખૂબ પુણ્યકર્મ કર્યા છે, તમને અનંત સુખો મળશે, પણ તમારા કીધે એક પાપ થઈ ગયું છે. રાજાને ખબર હતી કે શું હતું, એટલે કે છે કે તમારે સુખો પેલા ભોગવવા છે કે પેલા પાપ ભોગવી લેવું છે? તો કે નહીં, મને પેલા પાપની સજા આપી દો. એટલે એ ગરોળી બને છે અને ભગવાન છે એ એના ઉપર હાથ મૂકી અને એનો ઉદ્ધાર કરે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે અત્યારે આપણે ભૌતિક જગતમાં મોટા ભાગે આપણે આ જ કરીએ છીએ. આપણે બધા મોટા મોટા જે અત્યારે અરબપતિઓ છે, મિલિયોનર છે, એનો મૃત્યુનો સમય નજીક આવે ખબર પડે એટલે ડોનેશન કરવાનું ચાલુ કરે. મોટા ભાગે એની પાછળ 2 મનોકામના હોય છે. એક પેલી તો નામના, કે જેની ત્વરિત પૂરી થઈ જાય તાત્કાલિક, કે નામના, ઓહો આ તો બહુ મોટા દાનવીર છે, મોટા દાનવીર છે, મોટા દાનવીર છે. અને બીજું છે પુણ્ય, કે ભાઈ મને પુણ્ય મળે તો એટલીસ્ટ નેક્સ્ટ બર્થ મારું સારું થાય. આ 2 આની પાછળ કામના હોય છે.
પણ કહેવાનો મતલબ આ બધા કર્મકાંડો છે. તમે પાછળ કઈક અપેક્ષા રાખો છો એ બધું સકામ કર્મ થઈ ગયું. સકામ કર્મની અંદર ભગવાન કહે છે બંધન થાય છે, અને એમાં ક્યાંક તો પાપ દોષ થવાનો જ છે. આટલું બધું પાપ કહેવાય પુણ્ય કરવા છતાં રોગરાજાથી એક પાપ થઈ જાય છે, અને એને યુગો યુગો સુધી એક ગરોળી, કળશથી ગરોળી અને કુવામાં પડેલી એવું એને ભોગવવું પડે છે. એટલે કઈ રીતના આપણે કર્મ કરવું જોઈએ એ આપણને ભગવદ્ ગીતામાંથી ખાસ જાણવા મળે. એટલે આનો બોધ એ છે કે આપણે ભોગની ઈચ્છાથી કોઈ પણ કર્મ કરીએ, ભોગની ઈચ્છાથી આપણે દાન કરીએ, બરાબર, તો એ બંધન છે. દાન તો એવું હોવું જોઈએ કે એક હાથે દાન કરીએ. હરે કૃષ્ણ, મારો વોઇસ ક્લિયર છે ને? બેકગ્રાઉન્ડ નોઇસ આવે છે એટલે હા વોઇસ પ્રભુજી. ક્લિયર? ઓકે. દાન તો એવું હોય કે એક હાથે દાન કરીએ ને બીજા હાથને ખબર ના પડે, અને દાનની પાછળ કોઈ પણ પ્રકારની આશા ના હોવી જોઈએ. ખાલી એટલું હોવું જોઈએ કે કહેવાય મારા ભગવાનના જ અંશો છે, મારા ભગવાનના જ બીજા બાળકો છે, તો છે મારી પાસે ભગવાનની કૃપાથી, તો મારા ભગવાનના બીજા બાળકોની હું થોડી મદદ કરું છું, બરાબર. અને એને પણ ખબર ના હોય આ રીતના, કારણ કે તો એ નાનો થઈ જાય ને. પણ અત્યારે તો આપણે કોરોનામાં એક 2.5 રૂપિયાનું કહેવાય ને 2 રૂપિયાનું માસ્ક ડોનેટ કરવા જઈએ તો ઓલાને આપણે માસ્ક પહેરાવીએ ને પછી આમ ફોટો પડાવીએ ને પછી આપણે સ્ટેટસમાં રાખીએ તમે માસ્ક ડોનેટ કર્યું છે. તો દેટ ઇઝ આ દાન નથી, ભગવાન કહે છે. એટલે માનવ સેવા એ માધવ સેવા નથી. દાન છોડવાનું નથી, પણ કઈ રીતના કરવું એ ભગવદ્ ગીતામાં આપણને સમજવા મળે. હવે ભગવાન કહે છે કે પણ મારા માટે તું કર્મ કરીશ ને અર્જુન, તો હું તારા ફળની સંભાળ રાખીશ, તું ચિંતા નહીં કરતો. હું તને જે ફળ મળશે ને એને હું શુદ્ધ કરીને હું આપીશ. ભગવાન કહે છે ને કે મને ભોગ લગાડશો તો બધા પાપ કર્મો એમાંથી લઈ લઈશ અને તમને કહેવાય પ્રસાદ સ્વરૂપે આપીશ, બરાબર. તો પણ જનરલી અભક્ત કેવું હોય, એ તો કે ભાઈ બધું મેં કમાવ્યું છે એટલે બધું મારું છે, હું ડોક્ટર છું ભાઈ, મારી ઇન્કમ છે, હું ભગવાનને થોડી ડોનેટ કરું. શું કામ આપું હું ભગવાનના ભક્તો માટે કે ભગવાન માટે કે મંદિર માટે કે સેવા માટે? શું કામ આપું? પણ ભક્ત એવું નહીં વિચારે. ભક્ત એમ કે છે કે આ બધું કૃષ્ણની માલિકીનું છે, મારું કઈ નથી. તો જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, ન કર્મફળની ઈચ્છા રાખે છે. જો કર્મફળનો તિરસ્કાર નથી કરતો, કર્મફળની ઈચ્છા નથી રાખતો, પણ કર્મ કરે છે, કર્મનો તિરસ્કાર નથી લખતા અહીંયા, કર્મફળનો તિરસ્કાર, તેને નિત્ય સંન્યાસી. તો સંન્યાસી ખરેખર કોણ સંન્યાસી છે? જો બરાબર, કે જેને કર્મફળની અપેક્ષા નથી, બરાબર, અને કર્મફળ જે કાંઈ મળે છે એનો તિરસ્કાર નથી. જે મળે તે સારું ફળ, ખરાબ ફળ, કારણ કે કર્મો મુજબ ફળ મળશે આપણને, તો સારું ફળ મળે કે ખરાબ ફળ મળે, કઈ એનો તિરસ્કાર નથી, અને મને કોઈ ઈચ્છા પણ નથી. તો આ છે નિત્ય સંન્યાસી. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત હોય છે. સર્વ દ્વંદ્વ એટલે સુખ દુઃખ, જય પરાજય, આનંદ દુઃખ, બરાબર, લાભ શુભ, બરાબર, સ્ત્રી પુરુષ, આ બધા જ દ્વંદ્વો છે. આનાથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. ભૌતિક બંધનને સહજમાં પાર કરે, ભૌતિક જગત જોયું એનું બંધન છે, એને પાર કરીને વૈકુંઠમાં જઈ શકે. ભગવાન કહે છે મારા ધામમાં આવી શકે છે, પણ એની આ કન્ડિશન છે, બરાબર. તો તમે જે કંઈ કામ કરો ને ભગવાનને સેન્ટરમાં રાખીને કરો તો તમને બંધન થતું નથી. બાજુમાં જો એક વ્યક્તિ છે બુક ડિસ્ટ્રીબ્યુશન કરે છે, સવારમાં બુક લઈને નીકળે છે, બરાબર, તો એને કર્મ ફળ સાથે કઈ લેવા દેવા નથી. સાંજે આવે ને બધી બુક્સ પણ ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય તોય કોઈ વાંધો નથી, અને એક પણ ડિસ્ટ્રીબ્યુટ ના થાય તો પણ એ બીજે દિવસે એ જ ઉત્સાહથી જશે. ભગવાનનું કામ છે એટલે એને કર્મફળનો તિરસ્કાર નથી, અને કર્મફળની એને એક્સપેક્ટેશન નથી. સવારે નીકળે તો એવું નથી એક્સપેક્ટ કરતો કે ભાઈ નહીં આજે તો સેલ થઈ જ જવું જોઈએ, રોજ ધક્કા થાય મને ના પોસાય, કઈ નહીં. પણ એ શું કરે છે, એનું ફોકસ ખાલી કર્મ ઉપર છે. કેવું કર્મ? ભગવાન માટે કર્મ. એટલે એને કહેવાય અકર્મ, અને અકર્મ બંધન કરતું નથી, બરાબર. તો મંકી વૈરાગ્ય, એવું વૈરાગ્ય ના હોવું જોઈએ કે મંકી એમ કે ને ભાઈ દ્રાક્ષ તો ખાટી છે, સમાજની અંદર બહુ ભોગ ભોગવવા ના મળે અને બહુ હેરાન થાય, પછી આપણે એમ કહીએ નહીં હવે તો હું કંટાળી ગયો છું, હવે મારે બાવો થઈ જવું છે, સંન્યાસી થઈ જવું છે. નહીં, ભગવાન કહે છે એવું મંકી વૈરાગ્ય છે ને એને મિથ્યાચારી કહેવાય, એને ભગવાનને બિલકુલ પસંદ નથી. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. ભક્તિમાં જોડાયા વગર ખાલી સમગ્ર કર્મોનો પરિત્યાગ કરી દઈએ, બધું મૂકી દે, કામ ધંધો બધું મૂકીને, અને આપણે એમને કહેવાય ત્યાગ કરી દઈએ, ગુફામાં જઈને બેસી જાય, પણ ભગવત ભક્તિ ના કરીએ ને, બરાબર, તો ભગવાન કહે છે કે કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત પ્રાપ્ત કરે છે. ભગવાન આ ભક્તિનું મહત્વ કહે છે કે ભક્તિમય સેવામાં આપણે આગળ વધીએ તો પરમેશ્વરને આપણે તરત પ્રાપ્ત કરી શકીએ. કળિયુગની અંદર ગુફામાં જઈને તપ કરવું એ નિષેધ છે, એ શક્ય નથી, ખૂબ અઘરું છે.
બરાબર. ભક્તિમય સેવાના આપણે 9 પ્રકાર ગઈકાલે જોયા હતા. નવધા ભક્તિ કોણ કહેશે મને? 9 પ્રકારે આપણે ભગવાનની ભક્તિ કરીએ અને 9 પ્રકાર સાથે પણ લઈ શકીએ. કોઈ એકની અંદર આપણે પાવરધા પણ થઈ શકીએ. હા બોલો. હરે કૃષ્ણ. શ્રવણ, મનન, કીર્તન, પાદ સેવનમ. બરાબર. પછી બોલો બોલો. નવધા ભક્તિ નો શ્લોક છે. આત્મનિવેદન. વંદનમ, ઓકે. અર્ચનમ, ડોક્ટર ધર્મિષ્ઠાજી બોલો. ડોક્ટર સાખ્યમ. ધર્મિષ્ઠાજી. દાસ્યમ એટલે હુકમ જે ભગવાન કરે એનો અમલ કરવો, સખ્યમ મિત્ર તરીકે સેવા કરવી, અને આત્મનિવેદન એટલે શરણાગતિ, સંપૂર્ણ ભગવાનમાં શરણાગત કરી દેવી. બરાબર બરાબર. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદનમ. પેલું સ્ટેપ છે શ્રવણમ, સાંભળવું. આપણે જપ કરીએ ને થોડા મોટેથી જપ કરવાના, આપણા કાનમાં આપણને સંભળાય. શું કામ મોટેથી કરવાના આગળ કહીશું. ઘણા બધા પ્રશ્ન થશે કે ભાઈ માળા તો મનમાં કરવી જોઈએ, ભગવાનનું નામ મનમાં લેવું જોઈએ. બરાબર. તો જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે તે વિશુદ્ધ આત્મા છે, અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે તે સૌને પ્રિય હોય છે, અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. આપણે બધાને, હરે કૃષ્ણ, મ્યુટ રાખજો બેકગ્રાઉન્ડ. તો આપણે બધાને બીજાને પ્રિય થવું બહુ ગમે. બરાબર. બધાને ગમે ને કે હું બધાને પ્રિય હોય અને મારા બધા પ્રિય હોય, મને બધા ખૂબ પ્રેમ કરતા હોય, હું પણ બધાને પ્રેમ કરું. આના માટે આપણે ઘણી બધી બુકો વાંચે. ડેલ કાર્નેગીની બુક આવે છે. આ બધા આપણે પ્રિય થવા માટે, આપણું બિહેવિયર સુધારવા માટે આપણે બધું રીડ કરતા હોઈએ છીએ. પણ ભગવાન એમ કે છે કે બહુ સિમ્પલ છે કે ભાઈ ઇન્દ્રિયોને વશમાં રાખવાની છે. ખાલી ઇન્દ્રિયો, મન અને ઇન્દ્રિયોને થોડું કંટ્રોલ કરશો. કારણ કે જેની ઇન્દ્રિય વશમાં નહીં હોય ને એ સંબંધો નહીં ટકાવી શકે. બરાબર. ગમે એટલો સારો સંબંધ હશે પણ ઇન્દ્રિય એની વશમાં નથી, તરત જ ક્રોધિત થઈ જશે, બ્લા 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 ગમે તે બોલી નાખશે, ના બોલવાના શબ્દો બોલી દેશે, અને પછી એમ થશે કે આ તો ખોટું બોલાય છે, સંબંધ ખરાબ. બરાબર. સેમ વે અત્યારે ભૌતિક જગતના સંબંધો છે એમાં ઇન્દ્રિયો મોટા ભાગે આપણી વશમાં નથી. બરાબર. તો વાહ, વધુમાં વધુ આપણા ડાયવર્સ થાય છે અત્યારે. બરાબર. સ્ત્રી પુરુષોના સંબંધો લાંબા ટકતા નથી. શું કામ? મન અને ઇન્દ્રિય આપણા કંટ્રોલમાં નથી. બરાબર. પણ ભગવાન કહે છે કે જે મન અને ઇન્દ્રિયોને વશમાં રાખે છે સૌને પ્રિય હોય છે, ભક્તિભાવ યુક્ત કર્મ કરે છે. બરાબર. તો શ્રીલ પ્રભુપાદજી આપને કહે છે કે ભગવાનનું પવિત્ર નામ સાંભળવું અને એનો જપ કરવો. બ્રહ્મણાધાય કર્માણી સંગત્વા કરોતિ લિપ્યતે ન સપમ ન પાપેન પદ્મપત્ર મીમાંબસા. એટલે ભગવાન આ સમજાવે છે કે જે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ માટે જે કઈ કામ કરે છે, બરાબર, બ્રહ્મણધાય કર્માણી એટલે જે મનુષ્ય કર્મફળ છે એ કૃષ્ણ માટે કરે છે, સંગત્વા કરોતિ, અને કોઈ આસક્તિ વગર કર્મ કરે છે, લિપ્યતે ન સપાપેન, એ પાપ કર્મોથી લિપ્ત થતો નથી. કેવી રીતના? તો કે પદ્મપત્ર મીમાંબસા. તમને ખબર છે કમળનું પત્ર હોય, કાદવમાં ઉગે, કમળ ફૂલ છે, પણ છતાં એને કાદવ છે એને લિપ્ત કરતું નથી, અથવા કાદવ વાળા એના પાંદડા કે એ કમળનું ફૂલ થતું નથી. બરાબર. ભગવાન કહે છે જે મારા માટે આ રીતના કર્મ કરશે ને એ પાપ કર્મોથી લિપ્ત નહીં થાય. બરાબર. બહુ ઈઝી છે ભગવાન માટે કર્મ કરવું, અકર્મ કરવું. બધા કર્મોમાં ભગવાનને આપણે રાખવાના. તમને બધાને એમ થાય કે ભાઈ બધા કર્મોમાં ભગવાનને કઈ રીતના આપણે સેન્ટરમાં રાખીએ? તો તમે ઘરે ધારો કે ગૃહિણીઓ માતાજીઓ છે રસોઈ બનાવે તો ઘરે સુંદર મજાને ઠાકોરજી રાખો, અને તમે જે કઈ રસોઈ બનાવો અને મનમાં વિચાર કરો કે નહીં હું રસોઈ મારા ઠાકોરજી માટે બનાવું છું, અને એને ભોગ લગાડીને તમે જમો, તો આ તમારું થઈ ગયું અકર્મ. બાકી તમે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે બનાવશું તો એ આપણે પાપ કર્મ ખાઈએ છીએ. ઘણા બધા પાપ આપણે એનાથી ગ્રહણ થવાના છે. તો આ થઈ ગયું અકર્મ. બરાબર. અહીંયા જે બધા પ્રભુજીઓ છે બધા જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, તેમ થાય કે આમાં કૃષ્ણને કઈ રીતના ઇન્વોલ્વ કરીએ? તો તમે જાઓ છો, જોબ કરો છો, તમને જે કઈ કહેવાય ફળ મળે છે, થોડુંક ફળ ભગવાનને અર્પણ કરો. અને ભગવાનને તમે વિનંતી કરો, ભગવાન ભૌતિક જગતમાં જન્મ લીધો છે તો મારા જીવન નિર્વાહ માટે હું થોડું કામ કરું છું અને બાકીનો હું સમય ભક્તિમાં પણ આપું છું. બરાબર. તમે તમારા બાળકોને એજ્યુકેશન આપો છો, તમારો ભાવ હોવો જોઈએ કે મારું બાળક મોટું થઈ અને ભગવાનનું આ જે દિવ્ય જ્ઞાન છે ફેલાવશે અને ઘણા બધા જીવોને ભગવાનના શરણોમાં લઈ જશે. બરાબર. તો દરેક કર્મમાં ભગવાનને સેન્ટરમાં કઈ રીતના રાખવા, એ જ આપણે ભગવદ્ ગીતામાંથી એ જ શીખવાનું છે કે બધા કર્મો કરીશું, જોબ કરીશું, બિઝનેસ કરીશું, બરાબર, માતાજીઓ બધું ગૃહ કામ કરશે, પણ છતાં એ કર્મ બંધનમાં બંધાશે નહીં. કારણ કે બધા કર્મો છે, સકામ કર્મો, નિષ્કામ કર્મો છે, બધા કર્મો છે બાંધે છે.
ખાલી એક ભક્તિયુક્ત કર્મ છે, જે અકર્મ છે, એમાં બંધન નથી. તો કઈ રીતના ભગવાનને આપણે સેન્ટરમાં રાખીને કામ કરવું આપણે ખૂબ શીખવું જોઈએ. બરાબર. આપણા બધા જે ફળ છે એ ભગવાનને આપણે અર્પણ કરી દઈશું. ઘણાને એમ થાય તો એ ફળનું ભગવાન શું કરશે? ભગવાન એનું કૃષ્ણાદ બનાવીને પી જવાના છે? નહીં. જે ફળ આપણે ભગવાનને અર્પણ કરીશું તો ભગવાન એમાંથી બધા પાપ કર્મો છે એ લઈ લે અને આપણે બેસ્ટ ફળ આપે. બરાબર. આપણે એકદમ કહેવાય ને મેંગો જ્યુસ છે, આપણે ભગવાનને કેરી અર્પણ કરી દઈએ, ભગવાન જે બેસ્ટ આપે આપણને. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિ હેતુ કામ કરે છે. યોગીજનો કેવા હોય છે? શરીરથી, મનથી, બુદ્ધિથી, ઇન્દ્રિયોથી. શરીરથી કઈ રીતના? ભગવાનના મંદિરે જાય, ત્યાં સાફ સફાઈ કરે, ભગવાનની સેવા કરે, શરીરથી સેવા થઈ ગઈ. બરાબર. મનથી ભગવાનનું કીર્તન કરીએ, જપ કરીએ. બરાબર. ભગવાનનું ચિંતન કરીએ. બરાબર. મનથી. બુદ્ધિથી ભગવાનની ભગવદ્ ગીતા વાંચીએ, ભગવદ્ ગીતા સમજવાની ટ્રાય કરીએ, ભગવદ્ ગીતાનું મનોમંથન કરીએ, ટીક માર્ક કરીએ, નોટ બનાવીએ, ક્લાસ લેવા આપણે આવીએ બુદ્ધિથી. ને ઇન્દ્રિયો, આપણી ઇન્દ્રિયો ભગવાનમાં કઈ રીતના લગાડીએ? ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરીએ, જીવા આપણે એમાં લગાડી શકીએ. ભગવાનની લીલાઓનું આપણે શ્રવણ કરીએ, સાંભળીએ, આપણે કાનને એમાં લગાડીએ. મંદિરે જઈને ભગવાનના સુંદર દર્શન કરીએ, આંખને એમાં લગાડીએ. તો આપણી બધી ઇન્દ્રિયો ભગવાનમાં લગાડીએ, બુદ્ધિ ભગવાનમાં લગાડીએ, મન ભગવાનમાં લગાડીએ અને શરીરથી ભગવાનની સેવા કરીએ. તો આને કહેવાય યોગીજનો. તો આપણે પણ યોગીજનો બની શકીએ છીએ. બાકી કળિયુગમાં યોગી બનવા માટે કહેવાય કે ગુફામાં જઈ અને આપણે કરીશું તો એ શક્ય નથી અત્યારે. તો ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. ભગવાન કહે છે કે પરમ શાંતિ. આપણે બધા સવારે ઉઠીએ અને રાતે સૂઈએ ત્યાં સુધી એક જ વસ્તુની શોધમાં હોય છે. શું? શાંતિ, સુખ અને આનંદ. આ વસ્તુની શોધમાં આપણે ઉઠીએ ત્યારથી. અને અત્યાર સુધી કોઈ એવો વ્યક્તિ નથી કે જેને ખરેખર આ ભૌતિક જગતમાં સુખ પ્રાપ્ત થયું હોય. મોટા ભાગના સુખ પ્રાપ્ત થાય છે બધા ટેમ્પરરી છે, શોર્ટ પીરિયડ માટે છે. પછી એ જે સુખ પ્રાપ્ત કરનાર જે કારણ છે ને એ જ દુઃખ આપે. આપણે એમ થાય કે હું મર્સિડીઝ લઈ લઉં, હોન્ડા સિટી લઈ લઉં, ઓડી લઈ લઉં, પણ હોન્ડા સિટી મર્સિડીઝ આવે પછી એને સાચવવાનું દુઃખ, એના માટે પાર્કિંગનું દુઃખ, એના માટે પેટ્રોલના ભાવ વધે છે તો ફ્યુલનું દુઃખ, અને એમાંય ક્યાંક રોડ ઉપર જતા હોય ને ક્યાંક નાની ટક્કર લાગી જાય તો અતિશય દુઃખ, એને રિપેર કરાવવાનું. બરાબર. ખૂબ દુઃખ. એક્સિડન્ટ થાય તો એ દુઃખ. એટલે જે સુખનું કારણ છે એ અલ્ટિમેટલી દુઃખનું કારણ બનતું હોય છે. પણ જે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય છે પરમ શાંતિ પામે છે, કારણ કે એના કર્મોના ફળ મને અર્પિત કરેલા છે. જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી ને, તથા જે પોતાના શ્રમના ફળનો પોતે લોભી છે ને, બંધાઈ જાય છે. ભગવાન ક્લિયરલી કહે છે કે જેને ફળ પોતાને જોઈએ છે ને, તમે બંધનમાં આવી જશો. કારણ કે અહીંયા તો ભૌતિક જગત છે, કર્મનો સિદ્ધાંત અહીં લાગુ પડે છે. બરાબર. બંધાઈ જઈશું આપણે. તો બધા કર્મો છે એ ભગવાનની પ્રસન્નતા માટે આપણે કરવા જોઈએ. કર્મના ફળના લોભી આપણે બધા એ કેટેગરીમાં આવીએ. હું પણ એ કેટેગરીમાં આવું. આપણે બધાને આપણા કર્મોના ફળનો થોડો લોભ છે, એટલે આપણે ભૌતિક જગતમાં દુઃખી થઈએ છીએ, હેરાન થઈએ છીએ. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે, પ્રકૃતિને વશમાં કરી લે છે, સ્વભાવથી પરે વહી જાય છે, સત્વ, રજ અને 3 ગુણ આગળ આવશે, એની પરે જાય છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. મનથી જે ઈચ્છાઓ થાય છે કે ભાઈ મારે આ જોઈએ છે ને મારે તે જોઈએ છે ને મારે મોટું મકાન જોઈએ ને, આવી બધી જે ભૌતિક ઈચ્છાઓ છે એનો પરિત્યાગ કરે છે. તનથી નહીં, શરીરથી ભગવાનની સેવામાં લગાડે છે, શરીરને ભગવાનની સેવામાં લગાડે છે, પણ મનથી ભૌતિક વસ્તુઓની જે ઈચ્છાઓનો ત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વાર વાળા નગરમાં કશું કર્યા વગર સુખપૂર્વક રહી શકે છે. 9 દ્વાર વાળું નગર એટલે આપણું શરીર. 2 આંખ છે, 2 કાન છે, 2 નાક છે, મોઢું છે, 1 ગુદા છે, ઉપસ છે. આપણા શરીરમાં આવા 9 માર્ગ આપેલા છે, શાસ્ત્રો પણ કહે છે. અને સેમ આવો એક શ્લોક છે શ્વેતાશ્વર ઉપનિષદમાં પણ, રેફરન્સ પ્રભુપાદજી લખે છે ભાવાર્થની અંદર, તમે વાંચજો. 9 દ્વાર વાળું આપણું જે શરીર છે, બરાબર, એમાં આપણે સુખપૂર્વક રહી શકીએ. ક્યારે? કે આપણે પોતાની પ્રકૃતિને વશમાં કરીશું તો. બરાબર. વિદ્યા વિનય સંપન્ને. હવે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને, બરાબર, હાથી, કૂતરા, ચાંડાળ ને સમાન દ્રષ્ટિથી જોવે છે. કોકને એમ થાય કે સમાન દ્રષ્ટિથી જોવે છે એટલે શું? તો ભગવાન પંડિતની વ્યાખ્યા આપે છે કે હાથી હોય કે ચાંડાળ હોય, ગાય હોય કે કૂતરો હોય, બધાને સમાન દ્રષ્ટિથી. એટલે શું એ આંધળો થઈ જાય છે ને ખબર નથી પડતી કે હાથી ચાલ્યો જાય છે, કોઈ પૂછે કે આ શું છે તો કે કૂતરો જાય છે, કૂતરો જાય છે તો કે આ શું છે, એ બ્રાહ્મણ જાય છે. એવું નહીં.
એ ભગવદ્ ગીતાનું જ્ઞાન એનામાં છે. તો એ દરેકની અંદર પરમાત્માના દર્શન કરે છે. ભગવાન કહે છે આગળ કે મારા અંશો છે બધા પંડિતા સમદર્શીના, દરેકના શરીરમાં હાજર જુએ છે. કોને? પરમાત્માને જુએ છે. એવું નથી કે ભાઈ કૂતરાને બ્રાહ્મણને સરખી રીતના જોવે છે તો બંનેને સરખી ટ્રીટમેન્ટ આપે છે, એવું પણ નહીં. કૂતરાને જે યોનિમાં જન્મ છે એ મુજબ એની ટ્રીટ થશે, અને બ્રાહ્મણ છે એને એ યોનિમાં આવશે તેને ઘરે બોલાવશે, આગતા સ્વાગતા કરશે. કૂતરાને ઘરમાં બોલાવીને આગતા સ્વાગતા ના કરે. સમાન દર્શનનો મતલબ એવો થતો નથી. પણ સમાન દર્શન એટલે કે બધા મારા ભગવાનના અંશો છે, પણ એને કર્મ મુજબ એને જે તે યોનિ મળેલી છે. બરાબર, આ સમદર્શન હોવું જોઈએ. અને આ આપણને ખ્યાલ આવે કે આપણા બધાના પિતા છે એ કૃષ્ણ છે. આપણે આગળ ભગવાન બહુ ક્લિયરલી કહે છે. આની પહેલા તો હમણાં કહી દીધું ભૂતાનામ ઈશ્વરોપી સન, આપણે કાલે જોયું કે દરેક જીવોનો ઈશ્વર હું છું. હજી ભગવાન આગળ પણ કહે છે કે દરેકનો બીજદાયી પિતા છે ને એ હું છું. હવે એકદમ ક્લિયરલી પિતા શબ્દ વાપરીને જ કહી દેશે કે હું બીજદાયી પિતા હું છું, તમારો બધાનો બાપ હું છું. બરાબર, ભગવાન કહે છે આગળ. તો બધાના એક પિતાજી હોય ને તો ભાઈચારો વધે. આપણે બધા વાત કરીએ કે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, હિન્દી ચીની ભાઈ ભાઈ, આપણા સરકારોના બધા નેતાઓ બહુ પ્રચાર કરે, પણ આજ સુધી એ ક્યારેય કહેવાય ને કે શક્ય બન્યું નથી. તમને બધાને ખબર છે શું કામ શક્ય નથી બન્યું? કારણ કે આપણે છે ને કોમન ફાધરહુડ ની વાત નથી કરતા. કોમન ફાધરહુડ એટલે કે બધાના સમાન પિતા છે એ વાત નથી કરતા. જયારે બધાને એ ખબર પડશે કે બધાના પિતાજી સમાન છે તો ઓટોમેટિક ભાઈચારો આવી જવાનો છે. આપણે બધા વાત કરીએ કે પુરુષ સમોવડી સ્ત્રી, સ્ત્રીને સન્માન નથી મળતું, બરાબર, તો આ બધું થાય તો આપણે આવા બધા અભિયાન ચલાવીએ કે પુરુષ સમોવડી સ્ત્રીને, પુરુષને કે સ્ત્રીને માન આપવું જોઈએ, માતા સમાન છે, આ બધું બરાબર. પણ જ્યાં સુધી આપણને એ ખબર ના પડે કે જે તે સ્ત્રી છે એ તો એના કર્મો મુજબ એને સ્ત્રી શરીર મળેલું છે અને મને કર્મો મુજબ મારું પુરુષનું શરીર મળેલું છે, પણ હકીકતે બંનેની અંદર આત્મા છે અને અમારા બધાના પિતા કૃષ્ણ છે. આ વસ્તુનો ખ્યાલ આવે તો ઓટોમેટિક ભાઈચારો આવી જાય, ઓટોમેટિક બધામાં સમાનતા આવી જાય. પણ આપણે ક્યારે આ ચર્ચા કરતા નથી. હવે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય પ્રતિ આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાના કારણે અનંત સુખ ભોગવે છે. ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી. બાજુમાં જે ઘટના છે એ હરિદાસ ઠાકુરની ઘટના છે. બરાબર, હરિદાસ ઠાકુર મુસ્લિમ પરિવારમાં એનો જન્મ થાય છે. બરાબર, નાના યંગ ઉંમર 24-25 વર્ષના ચૈતન્ય મહાપ્રભુજી જયારે આવે છે ત્યારે એમની સાથે એમનો કહેવાય કે જન્મ હોય છે. તો હરિદાસ ઠાકુર છે એ આખા દિવસમાં 192 માળા કરતા. 16 માળા કરવા માટે મિનિમમ જે એક્સપર્ટ છે, થોડોક ટાઈમમાં એક્સપર્ટાઇઝ આવી જાય, ફટાફટ બોલી શકાય, એને 1.5 કલાક થાય 16 માળા કરતા. 1.5 થી ઓછી થતી નથી, 1.5 કલાક મિનિમમ થાય. તો વિચાર કરો કે 192 માળા એ રોજ કરતા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. 192 માળા દરરોજ, 3 લાખ જાપ રોજ કરવાના. બરાબર, આવું એને પ્રણ લીધેલું કે જ્યાં સુધી એ 3 લાખ જપ પૂરા ના થાય, 192 માળા પૂરી ના થાય, જમવાનું પણ નહીં, સુવાનું પણ નહીં. તો ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આક્રોશ નથી થતા. એના રેફરન્સમાં આવે છે એટલે હું સમજાવું કે હકીકતે મુસ્લિમ પરિવારમાં જન્મ છે એટલે બધા મુસ્લિમો એનાથી ખૂબ કહેવાય ને કે અકળાય છે કે આ મુસ્લિમ છે ને આ ક્યાં હરે રામ કરે છે, હરે કૃષ્ણ કરે છે. એટલે એક રામચંદ્ર ખાન નામનો એક બીજો મુસ્લિમ છે, એનું પાછું નામ એવું છે મુસ્લિમનું. તો એને એમ થાય છે કે આને છે ને આનો ઢોંગ મારે બહાર લઈ આવવા છે, આ બહુ કે છે ને હું બહુ મોટો ભક્ત છું. પછી એક ગણિકા એટલે કે વેશ્યાનો સંપર્ક કરે છે. તારે છે ને હરિદાસ ઠાકુર આગળ જવાનું છે અને કહેવાય ને તારે એને મોહમાં નાખી દેવાના છે તારા, બરાબર, એટલે આપણે એને બદનામ કરી નાખવાના છે. એટલે ગણિકા કે એ તો મારું કહેવાય ને ચપટીમાં મારું કામ છે, હરિદાસ ને તું તરત કહેવાય ને કે હું મારા કહેવાય કે કામળ પાથરી દેશે એની સામે મારા. એટલે એ જાય છે, બરાબર. એટલે ઓલો કે છે રામચંદ્ર ખાન કે હું કોઈને તારી સાથે મોકલું? તો કે ના નહીં, કે હું આજે જાઉં છું, બરાબર. પછી એ જાય છે તો હરિદાસ ઠાકુરના ફળિયામાં એન્ટર કરે છે તો ત્યાં તુલસીજી જોવે છે. એટલે આમ થોડીક ગણિકા થોડીક ધાર્મિક હતી એટલે ત્યાં નમન કરે છે, આગળ જાય છે. અંદર હરિદાસ ઠાકુર છે એ કહેવાય જપ કરતા હોય છે, બરાબર. સંધ્યા ટાણું છે અને સંધ્યા ટાઈમે કોઈ સ્ત્રી પુરુષને મળવા, આમ તો હરિદાસ ઠાકુર બારોબાર રહેતા અલગથી, અને ત્યાં કોઈ આવી સ્ત્રી એકદમ સુંદર સ્વરૂપમાં તૈયાર થઈને આવે અને એક સંત મહાત્મા જન આગળ, તો એ વસ્તુ સારી ના કહેવાય. હરિદાસ ઠાકુરજી પૂછે છે કે બોલો માતાજી શું હતું? તો માતાજી એને ખૂબ વખાણ કરે છે કે આમ છે ને તમારી તો મહિમા અપરંપાર છે, તમારું શરીર સષ્ટો કહેવાય જોરદાર છે, મારી બહુ અલભ્ય ઈચ્છા છે કે હું તમારી સાથે સંગ કરું, એમ સહવાસ માનું.
હરિદાસ ઠાકુર છે સમજી જાય છે કે એકચ્યુઅલી આમાં શું હાલે છે રાજ રમત. હરિદાસ ઠાકુર કહે છે કે તમારી વાત સાચી છે, પણ મેં એક પ્રણ લીધું છે કે જ્યાં સુધી 192 માળા પૂરી ના થાય ને ત્યાં સુધી હું જમતો પણ નથી. તો તમે થોડી વેઇટ કરો ને, માળા પૂરી થઈ જાય પછી હું તમારી ઈચ્છા પૂરી કરું છું. પછી તો એ માળા ચાલુ કરે છે અને ઓલા બે છે ગણિકા બેસે છે સામે. માળા ચાલુ, માળા કરતા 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 સવાર પડી જાય છે અને ગણિકા જોવે છે કે હવે સવાર પડી ગઈ, હવે તમારે જવું જોઈએ. એટલે ગણિકા પછી આમ ગુસ્સા ક્રોધ ભરી નજરથી જતી રહે છે. અને ત્યાં પછી એમ કે છે હરિદાસ ઠાકુર કે આજે મારાથી ના થાય, આવતીકાલે તમે આવો હું થોડું વહેલું પતાવી દઈશ. બીજે દિવસે સાંજે ગણિકા આવે છે અને જાય છે દર્શન કરે છે, તુલસીજીના દંડવત પ્રણામ કરીને અંદર બેસે છે. અને કેવા હરિદાસ ઠાકુર તો માળામાં લઈને ફરીથી કે છે કે હવે મારે થોડા જપ બાકી છે, હમણાં મારે પૂરા થઈ જાય. આજે તો મેં વહેલું સ્ટાર્ટ કરી દીધું છે, આજે મારે પૂર્ણ થઈ જશે મારી સેવા. એટલે ગણિકા બેસે છે અને હરિદાસ ઠાકુર તો બોલે છે હરે કૃષ્ણ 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 હરે, મહામંત્રનો જાપ મોટે મોટેથી કરે. તમે વિચાર કરો કે આપણા જેવા સામાન્ય માણસો 1-2 માળા કરે ને તો આપણામાં શુદ્ધિનું કહેવાય કે થોડું આપણને લાગે કે નહીં મારામાં થોડી પવિત્રતા આવી ગઈ. 192 માળા એ બોલે અને સામે કોઈ સાંભળે, તમે વિચાર કરો કે એના હૃદય કેટલું પરિવર્તિત થઈ જાય. તોય ગણિકા બેસે છે અને સાંભળે છે, નામ કરતા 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 સવાર પડી જાય છે અને ગણિકાને ખૂબ ગુસ્સો થાય છે કે આજે આને મારી ઈચ્છા પૂરી ના કરીને જાય છે. પછી ઓલાને કહે છે કે ભાઈ 2 દિવસ તો એને સમય નહોતો, પણ હવે આવતીકાલે એમ કહે છે કે હું બહુ વહેલો ફ્રી થઈ જઈશ અને તમારા માટે હું સમય આપીશ. 3જા દિવસે જાય છે અને ફરીથી એ જ ક્રમ ચાલે છે. બરાબર. એમ કરતા કરતા ગણિકા સાંભળે છે અને હવે ગણિકાનું હૃદય પરિવર્તિત થઈ જાય છે અને એના આંખમાંથી દળ આંસુ પડવા માંડે છે કે ભાઈ મેં આ શું કરી નાખ્યું, પ્રભુ મારી ભૂલ થઈ ગઈ, એમ કે મને ખબર નહોતી અને મને કોઈ કરાવે છે. ત્યારે હરિદાસ ઠાકુર કહે છે કે મને બધી ખબર છે કોણ કરાવે છે બધું, હું અહીં રોકાણો જ એટલા માટે મારે તમારો ઉદ્ધાર કરવાનો છે. ગણિકા બેસે છે, તુલસીજીના દર્શન કરે છે અને હરિદાસ ઠાકુર એમને જ્ઞાન આપે છે અને તરત જ શરણાગત થઈ જાય છે, તરત સંન્યાસી બની જાય છે. ગણિકા વેશ્યા, બરાબર. અને તરત પોતાનું મુંડન કરાવી અને હરિદાસ ઠાકુર પાસેથી દીક્ષા લઈ લે છે અને હરિદાસ ઠાકુર એ જગ્યા છોડીને જતા રહે છે આગળ જગન્નાથપુરી. બરાબર. અને પછી તો આમની નામના ફેલાઈ જાય છે ને બધા સંતો મહંતો આ ગણિકાના દર્શન કરવા આવતા હોય છે. એટલે આવા છે આ જે યોગીજનો છે, ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતા નથી. કારણ કે ભક્તિ મળી ગઈ ને, કૃષ્ણ મળી ગયા ને, તો આવું જે તુચ્છ સુખ છે એમાં એ જીવ નથી નાખતા. મેંગો શેક મળી જાય ને તો કોઈ પાણીમાં શું કામ જીવ નાખે? તો શિલા પ્રભુપાદજી છે આખા વિશ્વમાં ફરે છે કારણ કે એની પાસે મેંગો જ્યુસ છે. તો આવા તુચ્છ સુખની કામના નથી કરતા અને એ મેંગો જ્યુસનું આપણને બધાને આસ્વાદન કરવા માટે અથાગ મહેનત કરે છે, અથાગ પ્રયત્ન કરે છે એના માટે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિદાસ ઠાકુરજીની હાલની જે કહેવાય ને કે આપણે અનુભવ કરવો હોય તો વૃંદાવન છે ને આપણું જે મધુવન એમને બનાવ્યું છે. ઓકે. હા, એટલે બહુ જીવતું જાગતું ઉદાહરણ છે. જો કોઈને સમય હોય તો ખાસ એ વિશે ચર્ચા કરાવજો પ્રભુજી. શ્યોર પ્રભુજી, શ્યોર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે. તો હરિદાસ ઠાકુરનો મહિમા ખૂબ છે. હરિદાસ ઠાકુર એકચ્યુઅલી તમે હજી એના પાસ્ટમાં જાવ ને તો હરિદાસ ઠાકુર આપણે ઓલી લીલા જોઈ હતી કે બ્રહ્માજી મોહમાં પડી જાય છે, બરાબર, અને બધી ગાયોને ચોરી લે છે. એ મેં તમને ગઈકાલે વાત કરી હતી કે નહીં? બરાબર ને? તો ત્યારે બ્રહ્માજીને ખૂબ દુઃખ થાય છે કે ભાઈ મારા જેવો તો હું બ્રહ્માજી નથી, હું તો બ્રહ્મ રાક્ષસ છું, મારા ઠાકુરજીને હું ના ઓળખી શક્યો. ખૂબ દુઃખ વ્યક્ત કરે છે અને ભગવાનને કહે છે ભગવાન તમે મને પાછો એકવાર જન્મ આપજો ભૌતિક જગતમાં અને મારે સતત તમારું નામ કીર્તન કરવું છે. એટલે એ બ્રહ્માજી છે સ્વયં હરિદાસ ઠાકોર બનીને કહેવાય ને કે નીચા કુળમાં જન્મ લે છે, મુસ્લિમ કુળમાં એનો જન્મ થાય છે અને એની ઘટના તો બહુ હરિદાસ ઠાકોરનો મહિમા ખૂબ છે, આપણે ચર્ચા અત્યારે ના કરી શકીએ. ખૂબ મારે છે હરિદાસ ઠાકોરને, ખૂબ મારે છે. બરાબર. બધી બજારોમાં લઈ જઈને કોળા મારે છે ત્યારના જે મુઘલો હતા એ, બરાબર, પણ છતાં હરિનામ છૂટતું નથી એના મોઢામાંથી. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સરસકથી ઉત્પન્ન થનાર સુખભોગમાં રસ લેતો નથી કારણ કે તે દુઃખના મૂળ કારણ બની છે. દુઃખ યોનય એવ તે. ખબર છે કે ભાઈ ઇન્દ્રિય સુખમાં આપણે પડીશું ને તો અલ્ટિમેટલી દુઃખની યોનિમાં આપણે નાખી દેશે. ઇન્દ્રિયોમાંથી જે ઉત્પન્ન થનારું જે સુખ છે ને બહુ ઇન્ટરેસ્ટ લેતા નથી. હે કોણતય આવા સુખોનો આદિ તથા અંત હોય છે. આ બધા સુખ છે એ ભગવાન કહે છે ક્ષણિક છે, તમને થોડોક ટાઈમ મજા આવશે, પણ આદિ છે અને અંત છે ને અલ્ટિમેટલી બંધન કરતા છે અને અલ્ટિમેટલી ક્યાં નાખશે? દુઃખ યોનિમાં. તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. પાછળ જુઓ
આ બધા કહેવાય ને કે ચેર્સ કરે છે, આલ્કોહોલ ની પાર્ટીઓ થઈ રહી છે. થોડોક ટાઈમ માટે આપણને આનંદ મળે, પણ અલ્ટિમેટલી દુઃખ યોનય એવતે. પણ પ્રભુપાદ જો એકદમ બેઠા છે, ભગવાનનું કીર્તન કરે છે. બરાબર. આપણી ઇન્દ્રિયો છે આપણે એક્ઝેક્ટલી ક્યાં લગાડવી ખૂબ જરૂરી છે. આ જે તમને એક્ઝામ્પલ હું સમજાવું છું કે લાઇટના જે જીવડા છે, તમે ચોમાસામાં જુઓ તો લાઇટના લેમ્પની આજુબાજુમાં ખૂબ જીવડા હોય. એની જે દ્રષ્ટિ છે બરાબર, એની એમાં કહેવાય કે ખૂબ કહેવાય કે ઈચ્છા હોય કે હું લાઇટ જોઈ લઉં, લાઇટ જોઈ લઉં. એમ કરતા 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 એ બધા ત્યાં ત્યાં મરી જાય છે સવાર પડે ત્યાં. બરાબર. હાથી છે તો હાથીની જે છે ને કામ વાસના સ્પર્શેન્દ્રિય છે, બરાબર, સંસર્ગ કરવાની એની કહેવાય કે કામના ખૂબ જોરદાર હોય છે. તો કોઈ હાથણીને રાખે અને પછી મોટો ખાડો કરે બાજુમાં, હાથણી ઓલી બાજુ રાખે ને પછી હાથીને ફસાવે, હાથી દોડતો દોડતો ખાડામાં પડે. બરાબર. એમ કરતા કરતા એને ખાવા પીવાનું ના મળે અને શરીર છોડી દે, પછી એના દાંત ને બધું કાઢી લે. બરાબર. તો એક પણ ઇન્દ્રિય આપણી થવું એ કહેવાય ને નક્કી છે. બરાબર. આપણે એમ કહીએ કે મારું ઘર, મારું ઘર, મારું ઘર, પણ આપણને કૃષ્ણની યોજના ઉપર વિશ્વાસ હોવો જોઈએ. આ ચેપ્ટરનો આ છેલ્લો શ્લોક છે. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વામાં શાંતિ મુચ્યતે. શાંતિ માટે ઘણી બધી ભાગદોડ કરીએ, પણ ભગવાન છે એ આ શાંતિની ફોર્મ્યુલા આપે છે. આ શ્લોકને શાંતિની ફોર્મ્યુલા કહેવાય. શું કહે છે ભગવાન? ભોક્તારમ યજ્ઞ તપસા. ભોક્તારમ યજ્ઞ તપસા. તમે ગમે તે જે કઈ કરો છો, યજ્ઞ કરો છો, વ્રત કરો છો, કઠોર તપ કરો છો, ગમે તે કરો છો, ભગવાન કે એનો અલ્ટિમેટ એન્જોયર હું છું. હું ખાલી ભોગવી શકું. શું કામ? તમને એક એક્ઝામ્પલ આપું. ભગવાન છે જ પરમ ભોગતા છે, આપણે ભોગતા નથી. તમને બધાને ધારો કે ગુલાબ જાંબુ ભાવતા હોય, બરાબર, રસગુલ્લા ભાવતા હોય, તમને એમ થાય મને એમાં ખૂબ આનંદ છે. બરાબર. હું તમારી સામે એક મોટું કાર્ટૂન અથવા મોટું બકેટ તમારી સામે ગુલાબ જાંબુનું મૂકી દઉં, તમે કેટલા ખાઈ શકો? 2, 5, 10, 15. પછી પૂરું. તમે ભોગવી નહીં શકો. બધી જ વસ્તુમાં આવું છે. અહીંયા ગુલાબ જાંબુનું ખાલી એક્ઝામ્પલ લીધું છે. તમે ગમે તે વસ્તુ લઈ લો, તમે એને ભોગવી નહીં શકો. આપણી કેપેસિટી જ નથી. આપણે ભોગતા છીએ જ નહીં. આપણે ભગવાનની સેવામાં લાગવું જોઈએ. એટલે અલ્ટિમેટલી ગમે તે કરીએ છીએ, વ્રત કરીએ છીએ, તપ કરીએ છીએ, આપણે ટેક્સ ભરીએ છીએ, તો અલ્ટિમેટલી ટેક્સ છે એ કહેવાય મિનિસ્ટ્રીમાં જાય છે. પીએમ ના જે કઈ જે ખાતાઓ હોય છે એમાં, દેશના જે કઈ ખાતાઓ છે એમાં જતા હોય છે. તો અલ્ટિમેટલી ભગવાન માટે કર્મ કરવું જોઈએ. અને ભોગતા છે ભગવાન છે, આપણે ભોગતા નથી. સર્વલોક મહેશ્વરમ. આપણે જોયા ને આજે 14 લોક જોયા, ભૌતિક જગત જોયું, આધ્યાત્મિક જગત જોયું, બેની બોર્ડર જોઈ, શિવજી ક્યાં છે, બ્રહ્માજી ક્યાં છે, તો સમગ્ર ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો બરાબર સ્વામી હું છું. બરાબર. ભગવાન કહે છે સર્વલોક મહેશ્વરમ, બધાનો સ્વામી હું છું. પછી સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર, સુહૃદમ સર્વભૂતાનામ. સુહૃદમ મિત્ર માટે ઘણા બધા શબ્દ વપરાય. બંધુ વપરાય, સખા વપરાય, ભાઈબંધ વપરાય, દોસ્તાર વપરાય, ઘણા બધા શબ્દ વપરાય. પણ ભગવાન એમ કે છે સુહૃદમ, હું કેવો મિત્ર છું? હું તમારી દિલની વાત જાણું છું. કારણ કે પરમાત્મા આપણા હૃદયમાં બેઠા છે ને, એટલે કૃષ્ણજી આપણા દિલમાં બેઠા છે, આપણા હૃદયમાં બેઠા છે, એટલે આપણી બધી વાત જાણે છે. તો કે હું તમારો કહેવાય ટોપ મોસ્ટ વેલ વિશર છું. કૃષ્ણજી થી મોટા આપણા વેલ વિશર કોઈ છે જ નહીં. જે કઈ અહીંયા સંબંધો છે એ બધા ક્ષણિક સંબંધો છે. ચિત્રકેતુ મહારાજાની વાત આપણે સાંભળી હતી. તો જે આત્મા આવે છે અને કે છે કે અહીંયા જે કઈ સંબંધો છે એ કેવા સંબંધો છે કે સમુદ્ર કિનારે જે રેતીના કણો એકઠા થયેલા છે, એ એક મોજું આવશે, રેતીના કણો અંદર જશે, અને બીજું મોજું આવશે, ફરીથી અલગ જગ્યાએ પાછા કણો ગોઠવાઈ જશે. સેમ આપણું એવું જ છે. આપણે બધા અત્યારે એક જગ્યાએ ગોઠવાયેલા છે એક પરિવારને લઈએ, અને એક કાળની થપાટ આવશે, આત્મા અહીંથી નીકળ્યો, પૂરું શરીર છૂટી ગયું. બરાબર. અને ફરીથી બીજું મોજું આવ્યું આપણા કર્મ પ્રમાણે, ફરીથી આપણને ફેંકી દેશે બીજા પરિવારમાં. આપણે એમ થાય કે મારો પરિવાર, મારો પરિવાર. ભૌતિક જગતમાં જન્મ લીધો છે, આપણા પરિવારની આપણે જાળવણી કરવી, આપણા બાળકોને ભણાવવા, આપણા મા બાપનું ધ્યાન રાખવું આપણી ફરજ છે. ભગવાન આગળ કે છે નિયત કર્મ છોડવાના નથી. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે? આપણે ધ્યાન રાખવું પડે કે આપણું સ્થાન શું છે, આપણા માલિક કોણ છે, આપણા મુખિયા કોણ છે, આપણે કોના માટે કરવાનું છે, અને આપણો મનુષ્ય જન્મ શાના માટે થયેલો છે? પૈસા કમાવા માટે થયો છે? નહીં. બરાબર. આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, આ 4 વસ્તુ આપણામાં છે. આપણે પેલા ચર્ચા આપણે કરી હતી. આ 4 વસ્તુ પશુમાં છે. પશુ પણ ખાય છે, આપણે પણ ખાઈએ છીએ, પશુ પણ સૂવે છે, આપણે પણ સૂવે છીએ.
પશુને પણ ભય લાગે છે, એ પણ એની ગુફા બનાવે છે. આપણને પણ ભય લાગે છે, આપણે પણ આપણું મકાન બનાવીએ છીએ, આપણું રક્ષણ કરવા માટે ઘણું બધું કરીએ છીએ, બરાબર. આપણને પણ ભય લાગે છે. આપણે પણ આપણી પ્રસિદ્ધિ વધારવા, મારી પ્રસિદ્ધિ ઘટી તો નહીં જાય ને, એના માટે આપણે ઘણું બધું કરીએ છીએ. ગોલ્ડ લઈએ છીએ, કાર લઈએ છીએ, વોટેવર. એમાં અલ્ટિમેટલી પાછળ આપણી પ્રસિદ્ધિ, બરાબર. આપણે ભય છે કે ભાઈ બીજા મને એમ તો નહીં કે ને કે આની પાસે તો કઈ નથી. તો આપણે પણ ભય માટે ઘણું બધું કરીએ છીએ, પશુઓ પણ ભય માટે ઘણું બધું કરે છે. અને સંતાન ઉત્પત્તિ, મૈથુન, તો પશુ પણ મૈથુન કરે છે, સંતાન ઉત્પત્તિ કરે છે, આપણા કરતા વધારે કરે છે, અને આપણે પણ એ કરીએ છીએ. તો આ 4 વસ્તુ આપણે કરીએ, 4 વસ્તુ પશુઓ કરે, તો આપણામાં એનામાં કોઈ ફરક નથી. આપણે પણ પશુ છીએ, એમાં કોઈ ફરક નથી. 5મી વસ્તુ આપણામાં આવી જોઈએ, જે આપણી પાસે બુદ્ધિ છે, એનો ઉપયોગ કરી અને મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય છે એ આપણે સાર્થક કરવા માટે જો આગળ વધીએ તો જ આપણે પશુથી જુદા પડીએ. એટલે આપણા ઇસ્કોનની અંદર 4 બેઝિક પ્રિન્સિપલ છે, 4 રૂલ્સ છે. આપણે આગળ ચર્ચા કરીશું. ઇસ્કોન તમે જોઈન કરો તેના 4 રૂલ્સ છે, એમને ફોલો કરવા. કારણ કે એ 4 રૂલ્સ એટલે કઈ બહુ મોટી વાત નથી, ખાલી પશુથી આપણે જુદા પડીએ એટલા માટે જ છે. આપણે પશુ નથી, બરાબર. સુહૃદમ સર્વભૂતાનામ, ટોપ મોસ્ટ વેલવિશર ભગવાન કે હું છું, અને જ્ઞાત્વા મામ શાંતિ મુચ્યતે. અને આ કોઈ જાણી લેશે ને તો એને શાંતિ મળશે. બધા દેવી દેવતાઓ છે, બરાબર, બધા ભગવાનને આધીન છે. 14 લોક છે એ ભગવાનને આધીન છે. ગમે તેવું તપ છે, ગમે તેવું કઠોર તમારું જે કહેવાય વ્રત છે, ભગવાન કે અલ્ટિમેટ એન્જોયર હું છું, અલ્ટિમેટ એનું ફળ મારી પાસે જ મળવાનું છે. સર્વ લોક મહેશ્વરમ, બધાનો કંટ્રોલર હું છું. એવું નથી કઈ ઓટોમેટિક ચાલે છે. ઘણા બધા એમ કે ભગવાન જેવી કઈ વસ્તુ નથી. તો તમે એને પૂછો કે ભાઈ તો આ સૂર્ય છે એની ગતિમાં કઈ રીતના ચાલે છે, 1 સેકન્ડના એ ફેરફાર વગર રોજ ચાલે છે, ચંદ્ર એની ગતિમાં ચાલે છે, એવું કેમ નથી થતું બે સામે સામે અથડાઈ જાય, ક્યારેક બીજા ગ્રહો આવીને પૃથ્વી હારે ભટકાઈ જાય છે, આવું કેમ નથી થતું એમ? તો આ બધું મેનેજ કોણ કરે છે? આ પૂછો તો એની પાસે જવાબ નથી. પણ ભગવાન કહે છે કે સર્વ લોક મહેશ્વર, બધા લોકનો હું ઈશ્વર છું, બધા લોક છે એને હું મેનેજ કરું છું. આવો જ 110મા અધ્યાયના 8મા શ્લોકમાં આવશે, અહમ સર્વસ્ય પ્રભવો, બધી વસ્તુનું ઉત્પત્તિ સ્થાન હું છું, બધી વસ્તુનું. પછી દેવો, બરાબર, બધા જીવો, પશુઓ, પક્ષીઓ, બરાબર, બધું બરાબર, અહમ સર્વસ્ય પ્રભુ. તો આ વસ્તુ આપણે જાણી લઈએ તો આપણને શાંતિ પ્રાપ્ત થાય, બરાબર. એટલે આ આખા અધ્યાયનો સાર એટલો છે કે જે કઈ કર્મો કરીએ એ આપણે ભગવાનની, કૃષ્ણની આનંદ માટે, એની પ્રસન્નતા માટે કરવું જોઈએ. સર્વોચ્ચ આનંદ આપનાર, સુપ્રીમ કંટ્રોલર અને આપણા એકમાત્ર શુભચિંતક મિત્ર છે એ કૃષ્ણ છે, બરાબર. અહીંયા જો સેમ ઘટના છે, આપણાની ચર્ચા બ્રહ્માજી છે, અહીંયા જે ઠાકોરજી છે એના ગોપબાળો સાથે લીલા કરી રહ્યા છે. ઓલા ઠાકોરજી ના બાજુમાં ગોપબાળો બેઠા હોય તો માખણ ખવડાવે છે, તો ઓલો માખણ ટેસ્ટ કરી લે, પછી એમ કે જોતો કે કાના કે આ બહુ મીઠું છે માખણ, અહીંયા ખાધેલું હોય તો એ ખાય છે, આ વાંધો નહીં ખાય છે. અને આ જોવે છે બ્રહ્માજી, એટલે એ કહેવાય કે આ ઠાકોરજી ના હોય, ખોટું. ગાયો ચોરી લે છે, ગોપબાળો ચોરી લે છે, ને ઠાકોરજી એમનો વિસ્તાર કરી દે છે. કૃષ્ણજી બધા નરના કહેવાય નારાયણ સ્વરૂપ. તમે જો 3જા ફોટામાં પછી જો બ્રહ્માજી આવે છે અને નાના એવા કૃષ્ણજી જો ડાળ પકડીને ઉભા છે, સામે નથી જોતા. એકચ્યુઅલી આમ બ્રહ્માજી રડે છે, ભૂલ થઈ ગઈ ઠાકોરજી. એટલે શાંતિની ફોર્મ્યુલા છે. શું કરવું જોઈએ? જપ કરો ને ખુશ રહો. આ ચેપ્ટરનો આ જ સારાંશ છે. બધું કર્મ કૃષ્ણજી માટે કરવું જોઈએ આપણે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. રેકોર્ડિંગ સ્ટોપ કરી. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ.